હેલો એવરીવન, વેલકમ ટુ એલકે એકેડેમી. આજે આપણે આપણા કરંટ અફેર્સ કન્ટિન્યુ કરીશું. તો લાસ્ટ લેક્ચરમાં મેં તમને એક હોમવર્ક આપેલું હતું કે ભાઈ આપણા હોમ સેક્રેટરી કોણ છે એ તમારે મને જાણીને કહેવાનું હતું, બરાબર? તો મેં જોયું છે કે ઘણા બધા લોકોએ વિડીયો પર કમેન્ટ કરેલી છે. તો આપણા અત્યારના હોમ સેક્રેટરી જે છે તે છે શ્રી અજય ભલ્લા, બરાબર? અહીંયા મેં તમને ફોટો આપેલો છે અને એમની અહીંયા બાકીની ડિટેલ છે, બરાબર? એમનું એજ્યુકેશનલ ક્વોલિફિકેશન, કઈ કેડરના ઓફિસર છે, બરાબર? તો આ અત્યારના આપણા કેન્દ્રીય ગૃહ સચિવ છે અજય ભલ્લા, બરાબર? ચાલો, આજના આપણા પહેલા બહુ અગત્યનો ન્યૂઝ છે આપણી માટે, જે ઇકોનોમીને રિલેટેડ છે, બરાબર? અર્થશાસ્ત્રને રિલેટેડ છે અને તે છે WMA બોરોઈંગ્સ ઓફ ધી સ્ટેટ, બરાબર? વેઝ એન્ડ મીન્સ એડવાન્સીસ ઓફ ધી સ્ટેટ, બરાબર? હવે જો આની જે WMA બોરોઈંગ્સની જે બોરોઈંગ્સથી તમને એટલું તો ખબર પડે કે ભાઈ, અથવા તો એડવાન્સથી તમને એટલું તો ખબર પડે કે એડવાન્સમાં પૈસા લેવામાં આવે છે અથવા તો ઉધાર પૈસા લેવામાં આવે છે, બરાબર? હવે WMA બોરોઈંગ્સ એટલે શું? તો એક નાણાકીય વર્ષ માટે તમે જ્યારે વિચારો, બરાબર, તો બજેટમાં સરકાર શું પેશ કરે? તો કે ભાઈ આટલી અમારી આવક થવાની છે, અંદાજિત આવક છે, અને આટલો અમારો આ વર્ષનો અંદાજિત ખર્ચ છે, બરાબર? હવે જ્યારે ફેબ્રુઆરીમાં બજેટ જે પેશ કરવામાં આવે, બરાબર, ત્યારે જે સરકારની આવક છે, બરાબર, ચાલો નોકરિયાત જે માણસ છે તે ટેક્સ ક્યારે ભરશે? માર્ચ એપ્રિલ મહિનામાં પોતાનો ટેક્સ ભરી દેશે, બરાબર? પરંતુ સરકારની આવક માત્ર ટેક્સમાં નથી, બરાબર ને? સરકારની ઇનડાયરેક્ટ ટેક્સમાં ઘણી બધી આવક છે, ખેતીથી ઘણી બધી આવક છે, બરાબર? તો આ બધી આવક વર્ષના જુદા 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 મહિનાઓમાં સરકાર પાસે પહોંચતી હોય, બરાબર? હવે આ કિસ્સામાં બને એવું કે સરકારનો જે ખર્ચ છે તે અમુક મહિનામાં, માની લો કે સરકારે ચોક્કસ ખર્ચ કરવાનો હોય, પણ ત્યારે સરકાર પાસે એટલા પૈસા આવેલા હોય નહીં, તો આ જે પૈસા ખૂટે છે, બરાબર, તો એને શું કહેવાશે? બરાબર, માની લો કે આટલો સરકારની આવક છે, બરાબર, અને આટલો છે આ જે છે તે સરકારનો ખર્ચ છે, બરાબર? હવે આવક અને ખર્ચ વચ્ચે આ જે ગેપ છે, બરાબર, આટલો જે ગેપ પડ્યો તે પૈસા સરકાર કોની પાસે લેશે? RBI પાસે લેશે ટૂંકા ગાળા માટે, બરાબર? કે ભાઈ ચાલો આવતા મહિને મારી પાસે પૈસા આવવાના છે, ત્યાં સુધી અમારી પાસે ખર્ચ કરવા માટે પૈસા નથી, તો RBI એટલા પૈસા ઉધાર આપશે, બરાબર? અને આને કહેવાશે WMA, બરાબર? એટલે કે વેઝ એન્ડ મીન્સ એડવાન્સીસ, બરાબર? તમારી ડે ટુ ડે લાઈફમાં જો આ વસ્તુને સરળતાથી સમજવી હોય તો તમે કોનું ઉદાહરણ લઈ શકો? ક્રેડિટ કાર્ડનું ઉદાહરણ લઈ શકો, બરાબર? માની લો કે મારે આ મહિને એર કન્ડિશનર લેવાનું છે, બરાબર, પણ એર કન્ડિશનરના પૈસા અત્યારે મારી પાસે નથી, બરાબર? હવે અત્યારે માની લો કે આજે 17 તારીખ છે મહિનાની, હવે 17મી તારીખે હું શું કરીશ? ક્રેડિટ કાર્ડથી પરચેસ કરી લઈશ, બરાબર? પણ હવે શું થશે? જે દુકાનદાર છે તેને પૈસા આજે ને આજે મળી જશે, મારી પાસે તો પૈસા હતા નહીં, તો દુકાનદારને એસીના પૈસા કોણે આપ્યા? મારી બેંકે સીધા એ પૈસા હાલ પૂરતા આપી દીધા, બરાબર? આને એક પ્રકારની ઓવરડ્રાફ્ટ ફેસિલિટી કહેવાય, કે બેંક મારી પાસે એનાથી કોઈ પ્રકારનો ચાર્જ લેતી નથી. નેક્સ્ટ મંથ જ્યારે મારી પાસે 1 તારીખે કે 2 તારીખે જ્યારે મારી સેલેરી આવશે, એ પૈસા હું એમાંથી બેંકને, બેંક એમાંથી પૈસા કાપી લેશે, બરાબર? તો આ વાત થઈ તમારી WMAની. તો અત્યારે શું થયું છે? રિસેન્ટલી સ્ટેટ્સ લાઇક કેરેલા, પંજાબ, બિહાર હેવ સેડ દેટ ધ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ડિસિઝન ટુ અલાઉ 60% હાયર બોરોઈંગ અંડર વેઝ એન્ડ મીન્સ એડવાન્સીસ કમ્પેર્ડ ટુ 30 March 2020 લિમિટ ઇઝ ઇનએડેક્વેટ ઇવન ધ માઉન્ટિંગ એક્સપેન્સીસ ઓફ સ્ટેટ્સ ટુ કાઉન્ટર ધી COVID-19 પેન્ડેમિક, બરાબર? હવે RBI એ શું કર્યું છે? RBI એ જે ઉધાર લેવાની જે સીમા હતી તેને વધારી દીધી છે, બરાબર? 60% હાયર બોરોઈંગ્સ તમે લઈ શકો, બરાબર? પણ છતાં પણ કેરેલા, પંજાબ અને બિહાર જેવા સ્ટેટ્સને આ સીમા ઓછી પડે છે. કેમ? કારણ કે એ લોકોનો ખર્ચ COVID-19 સામે લડવામાં એટલો બધો વધી ગયો છે કે હવે અત્યારે એમની પાસે અન્ય કોઈ ખર્ચ કરવા માટે પૈસા નથી, બરાબર? ચાલો જો ધ સ્ટેટ્સ વેલકમ ધી RBI મૂવ ટુ અલાઉ 60% હાયર બોરોઈંગ અંડર વેઝ એન્ડ મીન્સ એડવાન્સીસ, બટ સેડ ઇટ ઇઝ અ ટેમ્પરરી રિલીફ એન્ડ વિલ નોટ હેવ ઓનલી અ માર્જિનલ ઇમ્પેક્ટ અપોન ધી ફિસ્કલ ક્રાઇસિસ
ધ સ્ટેટ્સ આર ફેસિંગ, બરાબર. તો આ જો ટેમ્પરરી રિલીફ છે, આરબીઆઈ થોડા આવનારા 3-4 મહિનામાં તો જ આ રિલીફ આપેલી છે, બરાબર. એની કોઈ ખાલી માર્જિનલ ઇફેક્ટ પડશે, બાકી બહુ કોઈ મોટી ઇફેક્ટ જે ફિસ્કલ ક્રાઇસિસ આવનારા સમયમાં રાજ્યો અને કેન્દ્રને જોવા મળવાનું છે તેના પર બહુ કોઈ ફરક પડવાનો નથી, બરાબર. એ લોકો વધારે પૈસા બોરો કરી શકે નહીં, કારણ કે કેમ નહીં બોરો કરી શકે, કારણ કે એ લોકોને ખબર છે કે જે આવક આવવાની છે તે પણ હવે આવનારા સમયમાં એટલી બધી આવવાની નથી, બરાબર. કારણ કે એટલો બધો રેવન્યુ જનરેટ થવાનો નથી. વી ડુ નોટ હેવ મેની એવન્યુઝ લેફ્ટ ફોર રેવન્યુ ઓગમેન્ટેશન, કારણ કે બધા ધંધાઓ બંધ છે, બરાબર. ફેક્ટરીઝ બંધ છે, રોજગાર બંધ છે, તો કઈ રીતના સરકાર પાસે આવક આવવાની છે, બરાબર. એટલે સરકાર કહે છે કે ભાઈ તમે ઉધાર તો આપશો પણ અમારે પાછું ચૂકવવાનું છે અને ચૂકવવા માટે પણ અમારી પાસે પૈસા નથી. પાછું ઓવરડ્રાફ્ટની ફેસિલિટી છે તે બહુ કામ અત્યારે આવવાની નથી, બરાબર. ધે સેડ બેન્કર્સ આર નોટ બેંક્સ આર નોટ વિલિંગ ટુ લેન્ડ ફોર ધી લોંગ ટર્મ લાર્જ અમાઉન્ટ ઓફ મની બીકોઝ ઓફ ધેર લિક્વિડિટી પ્રેફરન્સ, બરાબર. બેંક જો બધા પૈસા સરકારને આપી દેશે તો બેંક પાસે પોતાની પાસે લિક્વિડિટી માટે પૈસા બચશે નહીં, બરાબર. અને કેમ જો અત્યારે કેમ આ ગવર્મેન્ટ પાસે પૈસા નથી, કારણ કે આ એક્ટ ઓફ વોર અને નેશનલ કેલિમિટી, બરાબર, રાષ્ટ્રીય આપદા જાહેર કરવામાં આવી છે, બરાબર. અને એની માટે લડવા માટે સરકારે પૈસા ખર્ચવા પડે એમ છે, બરાબર. અને અહીંયા જો પાછો આપણો જે એક રિવિઝન વાળો એક ટોપિક આવી જાય છે, ફિસ્કલ રિસ્પોન્સિબિલિટી એન્ડ બજેટ મેનેજમેન્ટ એક્ટ, તે ડિમાન્ડેડ ફ્રોમ ધી સેન્ટ્રલ ગવર્મેન્ટ ટુ રેઝ ધી ફિસ્કલ બોરોઈંગ લિમિટ્સ of states currently capped at 3% of the GSDP under the FRBM Act. તો હવે કે રાજ્યો શું કહે છે કે ભાઈ તમે જે FRBM એક્ટની અંતર્ગત જે અમારી ફિસ્કલ બોરોઈંગ 3% સુધીની રાખેલી છે, બરાબર, કે ભાઈ 100 રૂપિયા હોય ને તમે 103 રૂપિયા ખર્ચ કરી શકો, બરાબર. આવક તમારી 100 રૂપિયા હોય ને તમે 103 રૂપિયા ખર્ચ કરી શકો GDPના, બરાબર. તો એને વધારવાની છૂટ અમને આપવામાં આવે કે જેથી કરીને અમે વધારે ઉધાર બેંકો પાસેથી અથવા તો આંતરરાષ્ટ્રીય સ્તરેથી લઈ શકીએ, બરાબર. ચાલો, ધ સેન્ટર કેન ઇન્વોક સેક્શન 5 ક્લોઝ 3 ઓફ ફિસ્કલ રિસ્પોન્સિબિલિટી એન્ડ બજેટ મેનેજમેન્ટ એક્ટ, વિચ અલાઉઝ ધી આરબીઆઈ ટુ સબસ્ક્રાઇબ ટુ ધી પ્રાઇમરી ઇશ્યુ ઓફ સેન્ટ્રલ ગવર્મેન્ટ સિક્યોરિટીઝ અંડર ધી વેરી સ્પેસિફિક ગ્રાઉન્ડ. ધ આરબીઆઈ કેન ઓલ્સો અન્ડરટેક ઇન્ક્રીઝડ સેકન્ડરી માર્કેટ પરચેઝીસ એન્ડ સેલ્સ ઓફ સેન્ટ્રલ એઝ વેલ એઝ સ્ટેટ ગવર્મેન્ટ સિક્યોરિટીઝ, બરાબર. તો સેન્ટ્રલ અને સ્ટેટ ગવર્મેન્ટ જે સિક્યોરિટીઝ છે તેમાંથી હાલ પૂરતા પૈસા આપી દેવામાં આવે, બરાબર. શું છે આ વેઇઝ એન્ડ મીન્સ એડવાન્સીસ? તમે જેમને તમને કીધું તેમ કે શોર્ટ ટર્મની લોન ફેસિલિટી છે, જેમ તમારું ક્રેડિટ કાર્ડ કામ કરે એ રીતે, બરાબર. ધ ડબલ્યુએમએ આર શોર્ટ ટર્મ લોન ફેસિલિટીઝ વિચ અલાવ ધી સેન્ટર એન્ડ સ્ટેટ્સ ટુ બોરો ફંડ્સ ફ્રોમ ધી આરબીઆઈ ટુ બ્રિજ ધેર ટેમ્પરરી મિસમેચ બિટવીન એક્સપેન્ડિચર એન્ડ રિસીપ્સ, બરાબર. મેં જેમ તમને સમજાવ્યું તેમ કે માની લો કે આ તમારો ખર્ચ કરવાનો છે સરકારે આ વર્ષ માટે, અને આ ખર્ચ કયો કયો હોઈ શકે? તો કે ભાઈ પેન્શન યોજના માટે પૈસા રોકવાના છે, કે કિસાન સન્માન નિધિ માટે પૈસા આપવાના છે. અત્યારે જે મજૂરોને દર મહિને ખાતામાં 500 રૂપિયા કે 1000 રૂપિયા જમા કરાવવાના છે તે છે, એ બધો વધારાનો ખર્ચ છે જે સરકારે બજેટમાં એસ્ટિમેટ કરેલો નહીં. એની સામે સરકારની આવક અત્યારે કેટલી છે? આટલી જ છે, બરાબર. તો આ સરકારનો ઇનફ્લો છે ને આ સરકારનો આઉટફ્લો છે, બરાબર. આ જે છે તે સરકારનો ઇનફ્લો છે અને આ જે છે તે સરકારનો આઉટફ્લો છે. હવે જો ઇનફ્લો કરતાં આઉટફ્લો વધારે છે, મારી આવક કરતાં મારો ખર્ચ વધારે છે, ખર્ચને પહોંચી વળવા માટે આટલો જે મારો ગેપ વધેલો છે, બરાબર, એને પહોંચી વળવા માટે હું શું કરીશ? મારે પૈસા કોઈ પાસે ઉધાર લેવા પડશે, અને સરકારને પૈસા ઉધાર કોણ આપશે? આરબીઆઈ, બરાબર. તો જે ટેમ્પરરી સમય માટે આરબીઆઈ આ જે લોન આપે છે એને શું કહેવાશે? વેઇઝ એન્ડ મીન્સ એડવાન્સીસ, WMA, જે અત્યારે કેટલું કરી દેવામાં આવી છે, એની સીમા 60% કરી દેવામાં આવેલી છે, બરાબર. ચાલો, ધ WMA આર શોર્ટ ટર્મ લોન ફેસિલિટીઝ વિચ અલાઉ ધી સેન્ટર એન્ડ સ્ટેટ્સ ટુ બોરો ફંડ્સ ફ્રોમ ધી આરબીઆઈ ટુ બ્રિજ ધેર ટેમ્પરરી મિસમેચ બિટવીન એક્સપેન્ડિચર એન્ડ રિસીપ્ટ્સ, બરાબર. જો આ અમારું જે પુરાઈ ગઈ મારી જે ખાઈ હતી, જે મિસમેચ હતું મારા આવક અને ખર્ચ વચ્ચે, ધ ઇન્ટરેસ્ટ રેટ ઓન WMA ઇઝ ધી આરબીઆઈઝ રેપો રેટ, બરાબર. હવે આરબીઆઈ પૈસા આપે છે, હવે આ જે માની લો કે 3 મહિના માટે જો સરકારને કે રાજ્ય સરકારોને પૈસા આપવામાં આવેલા હોય
તો 3 મહિના પછી જ્યારે આ પૈસા પાછા આપવામાં આવશે ત્યારે એના પર જે ઇન્ટરેસ્ટ ચૂકવવામાં આવશે, બરાબર, તે કેટલું હશે? આરબીઆઈના રેપો રેટ જેટલું. તમારે મને કહેવાનું કે ભાઈ અત્યારે આરબીઆઈનો રેપો રેટ કેટલો છે, એટ પ્રેઝન્ટ આરબીઆઈનો રેપો રેટ કેટલો છે, બરાબર. આ તમારા માટે આજે હોમવર્કનો પહેલો સવાલ. રેપો રેટ ઇઝ બેઝિકલી ધ રેટ એટ વિચ આરબીઆઈ લેન્ડ્સ શોર્ટ ટર્મ મની ટુ બેન્ક્સ, બરાબર. પણ અહીંયા કોને પૈસા આપવામાં આવે છે? અહીંયા સરકારને પૈસા આપવામાં આવે છે, બરાબર. કેન્દ્ર સરકાર પણ હોઈ શકે અથવા તો રાજ્ય સરકાર પણ હોઈ શકે, બરાબર. સ્ટેટ્સ આર અલાઉડ એન ઓવરડ્રાફ્ટ ફેસિલિટી ઓફ 21 ડેઝ. ધ ડબલ્યુએમએ લોન સેવ 3 મંથ ટેન્યુર, બરાબર. તો જો 3 મંથ સુધી આ પૈસા એમને આપવામાં આવે છે. સ્ટેટ્સ આર અલાઉડ ટુ અલાઉડ એન ઓવરડ્રાફ્ટ ફેસિલિટી ઓફ 21 ડેઝ, અને 21 ડેઝ સુધી લોકો ઓવરડ્રાફ્ટ ફેસિલિટી યુઝ કરી શકે, બરાબર. ચાલો, આઈ હોપ આખો તો બહુ સરળ ભાષામાં મેં તમને સમજાવી દીધું છે કે આટલી તમારી આ તમારી ખર્ચ છે, આ તમારી આવક છે, એ બે વચ્ચેનો જે ગેપ છે, બરાબર, તેને પૂરવા માટે જે ટેમ્પરરી લોન આરબીઆઈ પાસે લેવામાં આવે તેને શું કહેવાય? ડબલ્યુએમએ. અને અત્યારે જે લિમિટ હતી તેને 60% સુધી વધારી દેવામાં આવી છે. કેમ? કારણ કે દરેક સ્ટેટ પાસે અત્યારે આવક ઓછી છે અને ખર્ચ એ લોકોને COVID-19 ને લીધે વધી ગયો છે, બરાબર. એટલા માટે ચાલ આ પાછું મારે નાનું થોડું રિવિઝન કરી લઈએ. એફઆરબીએમ એક્ટ શું છે? ધ એફઆરબીએમ એક્ટ વોઝ ઇનેક્ટેડ બાય ધી પાર્લિયામેન્ટ ઇન 2003, બરાબર. 2003માં આ અધિનિયમ અસ્તિત્વમાં આવેલો, ફિસ્કલ રિસ્પોન્સિબિલિટી એન્ડ બજેટ મેનેજમેન્ટ એક્ટ, બરાબર, ટુ ઇન્સ્ટિટ્યુશનલાઇઝ ફિસ્કલ ડિસિપ્લિન, રિડ્યુસ ફિસ્કલ ડેફિસિટ એન્ડ ઇમ્પ્રુવ મેક્રો ઇકોનોમિક મેનેજમેન્ટ. The government was supposed to wipe out revenue deficit and cut fiscal deficit to 3% of GDP by 2008 and 2009, બરાબર. આ ગોલ હતો આપણો જ્યારે 2003માં એક્ટ બન્યો ત્યારે. શું હતું કે ભાઈ 2008-09 સુધી આપણે જે આપણો ફિસ્કલ ડેફિસિટ છે તેને કેટલો કરી દેવાનું? GDPના 3% સુધી. એટલે કે મારી 100 રૂપિયા જો દેશની આવક છે તેની સામે હું 103 રૂપિયા જ ખર્ચ કરી શકું, 104 રૂપિયા પણ મારે ખર્ચ કરવાનો નહીં. એટલે એટલું ઉધાર આપણે ઓછું લેવાનું, બરાબર, ઇકોનોમીને પાટા પર લાવવા માટે, બરાબર. પરંતુ 2008-09માં શું થયું? યુએસએનું જે ક્રાઇસિસ, એને લીધે વૈશ્વિક મંદી આવી અને આજે આપણું જે જીડીપી હતો તે આપણો 6% સુધી પહોંચી ગયો. આપણો જે ફિસ્કલ ડેફિસિટ હતો 6%, 7%, અમુક જગ્યાએ 6.8% સુધી આ પહોંચી ગયો, બરાબર. ફિસ્કલ ડેફિસિટ ઇઝ ધી ટોટલ એક્સપેન્ડિચર એક્સક્લુડિંગ રેવન્યુ રિસિપ્ટ, લોન રિકવરીઝ એન્ડ રિસિપ્ટ ફ્રોમ ડિસઇન્વેસ્ટમેન્ટ એટસેટ્રા. ઇટ ઇઝ અ મેઝર ઓફ ધી ગવર્મેન્ટ બોરોઈંગ ઇન અ યર, બરાબર. તો કેટલું ગવર્મેન્ટે ઉધાર લીધેલું છે, બરાબર. 100 રૂપિયાની આવક સામે 103 રૂપિયા ખર્ચ કરું એટલે મારું ચોખ્ખું ઉધાર કેટલું થઈ ગયું? 3 રૂપિયા મારું ઉધાર થઈ ગયું, બરાબર. ધ એક્ટ અપ્લાયઝ ઓનલી ટુ ધી સેન્ટ્રલ ગવર્મેન્ટ એન્ડ ધી સ્ટેટ્સ હેવ ટુ એનેક્ટ સ્યુટેબલ લેજિસ્લેશન ટુ અડોપ્ટ ધી રૂલ્સ અંડર ધી એફઆરબીએમ એક્ટ, બરાબર. તો આજે સંસદ દ્વારા જે અધિનિયમ પાસ થયેલો તે માત્ર કોને લાગુ પડે છે? સેન્ટ્રલ ગવર્મેન્ટને. રાજ્યોએ પણ આ અધિનિયમ લાગુ કરવાનો પણ પોતાના સ્યુટેબલ લેજિસ્લેશનને હિસાબે, બરાબર. ધ ઇમ્પ્લિમેન્ટેશન ઓફ ધી એક્ટ વોઝ પુટ ઓન હોલ્ડ ઇન 2007-2008 ડ્યુ ટુ ધી ગ્લોબલ ફિનાન્શિયલ ક્રાઇસિસ એન્ડ ધી નીડ ફોર ફિસ્કલ સ્ટિમ્યુલસ. ઇન 2012 ધ એફઆરબીએમ એક્ટ વોઝ એમેન્ડેડ એન્ડ ઇટ વોઝ ડિસાઇડેડ દેટ એફઆરબીએમ એક્ટ વુડ ટાર્ગેટ એન ઇફેક્ટિવ રેવન્યુ ડેફિસિટ ઇન પ્લેસ ઓફ રેવન્યુ ડેફિસિટ, બરાબર. તો રેવન્યુ ડેફિસિટની જગ્યાએ કયો આઈડિયા લાવવામાં આવ્યો? ઇફેક્ટિવ રેવન્યુ ડેફિસિટનો આઈડિયા લાવવામાં આવ્યો, બરાબર. રેવન્યુ ડેફિસિટને કહેવાય તમારી આવકની ખાદ, બરાબર. ઇફેક્ટિવ રેવન્યુ ડેફિસિટ શું છે? એક્સક્લુડ્સ કેપિટલ એક્સપેન્ડિચર ફ્રોમ રેવન્યુ ડેફિસિટ એન્ડ ધસ પ્રોવાઈડ સ્પેસ ટુ ધી ગવર્મેન્ટ ટુ સ્પેન્ડ ઓન ફોર્મેશન ઓફ કેપિટલ એસેટ્સ, બરાબર. તો એ તમારું થઈ ગયું ઇફેક્ટિવ રેવન્યુ ડેફિસિટ. આ ઉપરાંત આપણે ચર્ચા ઓલરેડી કરેલી છે, બરાબર. તમારા માટે રિવિઝનનો ટોપિક છે, બરાબર. ઇન 2017, બરાબર, નરેન્દ્ર મોદીની નવી ગવર્મેન્ટ આવી પછી, બરાબર, અહીંયા તમારે 2017ની જગ્યાએ 2016 કરી લેવાનું, બરાબર. 2016માં આ કમિટીની સ્થાપના થયેલી, બરાબર. 2016માં એફઆરબીએમ રિવ્યુ કમિટી સ્થપાયેલી, બરાબર, આપણને ખબર જ છે. અને એના ચેરમેન કોણ હતા? એન કે સિંહ, બરાબર, જે આપણા
ફિનાન્સ કમિશનના પણ ચેરમેન હતા. બરાબર, એનકે સિંગ સબમિટેડ ઇટ્સ રિપોર્ટ ટુ ધી સેન્ટ્રલ ગવર્મેન્ટ. ફ્યુ ઇમ્પોર્ટન્ટ રેકમેન્ડેશન આપણે ઓલરેડી ચર્ચા કરી લીધી. આ ડેપ્ટ ટુ જીડીપી રેશિયો, બરાબર, ઉધાર અને જીડીપીનો રેશિયો કેટલો હોવો જોઈએ? 60% શુડ બી ટાર્ગેટેડ વિથ અ 40% લિમિટ ફોર ધી સેન્ટર અને 20% લિમિટ ફોર ધી સ્ટેટ્સ. તો જ્યારે ટોટલ હોય ત્યારે 60%ને એક્સીડ નહીં કરવો જોઈએ. બરાબર, ક્રિએશન ફોર એન ઓટોનોમસ ફિસ્કલ કાઉન્સિલનું ક્રિએશન કરવાનું એ લોકોને રેકમેન્ડ કરવામાં આવેલું. એસ્કેપ ક્લોઝ, બરાબર, જે એસ્કેપ ક્લોઝ સરકાર ઓલરેડી ગયા વખતે યુઝ કરી ચૂકી છે. બરાબર, એસ્કેપ ક્લોઝ શું છે કે જ્યારે કોઈ નેશનલ કેલિમિટી આવે અથવા તો નેશનલ સિક્યોરિટીનો ઇસ્યુ હોય, વોર જેવી સિચ્યુએશન હોય, બરાબર, અથવા તો કોમ્પ્રિહેન્સિવ સુધારા કરવામાં આવે ઇકોનોમીમાં, જેમ કે જીએસટી થઈ ગયું, નોટબંધી થઈ ગયું, બરાબર, તો આ બધા જ્યારે સુધારા કરવામાં આવે અથવા તો આવી કોઈ પરિસ્થિતિ હોય ત્યારે સરકાર એસ્કેપ ક્લોઝ ઇન્વોક કરી શકે કે ભાઈ અમે આટલા આટલા સુધારા કરી રહ્યા એટલે અમે આ વખતે એફઆરબીએમના ટાર્ગેટને, રેવન્યુ ડેફિસિટ અને ફિસ્કલ ડેફિસિટના ટાર્ગેટને પહોંચી શક્યા નથી. બરાબર, અને ડ્યુરિંગ ધી પ્રેઝન્ટેશન ઓફ ધી બજેટ 2021, ધ ગવર્મેન્ટ ફિક્સ્ડ ધી ફિસ્કલ ડેફિસિટ ટાર્ગેટ ફોર ધી યર 2021 એટ 3.5% ઓફ ધી જીડીપી, જે પણ આ વર્ષે પહોંચી શકાય તેમ લાગતું નથી. બરાબર, કારણ કે કોવિડ-19 લીધે આપણી જે ઉધારી છે તે ઓલમોસ્ટ 3.5% કરતાં કેવી થઈ ગઈ છે, વધી ગઈ છે. બરાબર, ધ ગવર્મેન્ટ યુઝડ એન એસ્કેપ ક્લોઝ ઇન ધી બજેટ ફોર ફાઇનાન્શિયલ યર 20 બાય ટેકિંગ અ ડેવિએશન ઓફ 0.5% ફ્રોમ ધી ફિસ્કલ ડેફિસિટ ટાર્ગેટ સેટ આઉટ અર્લિયર. બરાબર, હવે કેમ યુઝ કર્યું? તો કે આપણે જે માળખાગત આપણે ફેરફાર કર્યો છે આપણી ઇકોનોમીમાં નોટબંધી અને ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ બાબતે, તો એટલે ગવર્મેન્ટે ઓલરેડી એસ્કેપ ક્લોઝનો ઉપયોગ કરી લીધો છે. બરાબર, ચાલો, આઈ હોપ આગલો આ ટોપિક જે આપણો WMA વાળો હતો, બરાબર, વેજીસ એન્ડ મીન્સ એડવાન્સીસ વાળો, તે તમારો ક્લિયર થઈ ગયો છે. કોઈ ડાઉટ હોય તો તમે મને પૂછી શકો છો. બરાબર, ચાલો નેક્સ્ટ આપણો અગત્યનો બહુ અધિનિયમ છે, અનલોફુલ એક્ટિવિટીઝ પ્રિવેન્શન એક્ટ. બરાબર, કે ભાઈ સરકારને જો કોઈ પણ વ્યક્તિ પર શંકાના આધારે ધરપકડ કરી શકે, વોરંટની જરૂર નથી. રિસેન્ટલી મેની એક્ટિવિસ્ટ જર્નાલિસ્ટ એન્ડ સ્ટુડન્ટ હેવ બીન બુકડ અંડર ધી અનલોફુલ એક્ટિવિટીઝ એક્ટ, જેને ટૂંકમાં કહેવાય UAPA એક્ટ, ઇન ડિફરન્ટ કેસીસ અક્રોસ ધી કન્ટ્રી. બરાબર, ઘણા બધા લોકોની ધરપકડ કરવામાં આવી છે UAPA એક્ટ, UAPA અંતર્ગત. બરાબર, હવે પ્રથમ UAPA ક્યારે પાસ થયેલો જો, 1967માં. બરાબર, ઇટ એમ્સ એટ ઇફેક્ટિવ પ્રિવેન્શન ઓફ અનલોફુલ એક્ટિવિટીઝ એસોસિએશન ઇન ઇન્ડિયા. હવે અનલોફુલ એક્ટિવિટી એટલે શું, ક્યાં તો રાજદ્રોહનો કિસ્સો હોય, ક્યાં તમે કોઈ સરકારને એવું લાગે કે ભાઈ તમે કોઈ આતંકવાદી સંગઠન સાથે જોડાયેલા છો, અથવા કોઈ આતંકવાદી પ્રવૃત્તિ સાથે જોડાયેલા છો, અથવા તમે ખુદ કોઈ આતંકવાદી છો, તો એને અનલોફુલ એક્ટિવિટી કહી શકાય. બરાબર, અનલોફુલ એક્ટિવિટી રિફર્સ ટુ એની એક્શન ટેકન બાય ઇન્ડિવિજ્યુઅલ ઓર એસોસિએશન. બરાબર, કોઈ વ્યક્તિ પણ આવી ગયો અને કોઈ સંસ્થા પણ આવી ગઈ, ઇન્ટેન્ડેડ ટુ ડિસરપ્ટ ધી ટેરિટોરિયલ ઇન્ટિગ્રિટી એન્ડ સોવરેનિટી ઓફ ઇન્ડિયા. જ્યારે તમે ભારતની સિક્યોરિટીને ખતરારૂપ બનો, સરકારને એવું લાગે, ત્યારે તમારી ધરપકડ કરી શકાય અને એને અનલોફુલ એક્ટિવિટી ગણવામાં આવશે, અને કાયદાની નજરોમાં એને ગુનો ગણવામાં આવશે. ધ એક્ટ અસાઇન્સ એબ્સોલ્યુટ પાવર ટુ ધી સેન્ટ્રલ ગવર્મેન્ટ બાય વે ઓફ વિચ ઇફ ધી સેન્ટર ડીમ્સ એન એક્ટિવિટી એઝ અનલોફુલ, ધેન ઇટ મે બાય વે ઓફ એન ઓફિશિયલ ગેઝેટ ડિક્લેર્સ ઇટ સો. આ 2019માં આપણે ઓલરેડી આનો કાયદો અમેન્ડ કરી ચૂક્યા છે. બરાબર, આપણે એમાં સંશોધન કરી ચૂક્યા છે, અને એ જો અત્યાર સુધી તમારે ધરપકડ માટે વોરંટની જરૂર હતી, અને માત્ર સ્ટેટ લેવલના અમુક અધિકારીઓ, બરાબર, ક્લાસ 1 અધિકારીઓ જેને ધરપકડ કરી શકતા હતા, એના માટેની પરવાનગી આપી શકતા હતા, એની તપાસમાં સામેલ થઈ શકતા હતા. 2019માં ઘણા બધા સંશોધનો કરવામાં આવેલા છે. બરાબર, ઇટ હેઝ ડેથ પેનલ્ટી એન્ડ લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ. બરાબર, મૃત્યુ અથવા તો ઉંમર કેદની સજા છે એઝ હાઈએસ્ટ પનિશમેન્ટ. અંડર ધી UAPA બોથ ઇન્ડિયન એન્ડ ફોરેન નેશનલ કેન બી ચાર્જ. બરાબર, કોઈ બહારનો નાગરિક પણ જો ભારતમાં બેસીને અથવા તો ભારતની બહાર બેસીને જો ભારતની ઇન્ટિગ્રિટીને નુકસાન પહોંચાડવું હોય તો એની પણ ધરપકડ કરી શકાય, અથવા તો એના પર પણ મુકદમો ચલાવી શકાય, કેસ ચલાવી શકાય.
it will be applicable to the offenders in the same manner, even if crime is committed on the foreign land outside India. બરાબર, મેં જેમ કીધું તેમ તમને કે ભાઈ ભારતની બહાર પણ જો કોઈ ભારતની સોવરેનિટીને નુકસાન પહોંચાડતો હોય તો એની ધરપકડ કરી શકાય. અને એટલા માટે જો આપણે હાફિઝ સઈદ છે અને બીજા બધા જે આતંકવાદીઓ જેને આપણે ગણીએ છીએ, બરાબર, તે બધાને યુએપીએ એક્ટ અંતર્ગત વોન્ટેડ જાહેર કરવામાં આવેલા છે. બરાબર, મેં તમને લગભગ તો ક્લાસમાં 4 કે 5 આતંકવાદીઓનું નામ પણ મેં તમને લખાવેલું છે. બરાબર, અંડર ધી યુએપીએ ધ ઇન્વેસ્ટિગેટિંગ એજન્સી કેન ફાઇલ અ ચાર્જ શીટ ઇન મેક્સિમમ 180 ડેઝ આફ્ટર ધી અરેસ્ટ એન્ડ ધી ડ્યુરેશન કેન બી એક્સટેન્ડેડ ફર્ધર આફ્ટર ઇન્ટિમેટિંગ ધી કોર્ટ. ઓકે, બરાબર. પહેલું અમેન્ડમેન્ટ જુઓ ક્યારે આવેલું, 2004 અમેન્ડમેન્ટ, એડેડ ટેરરિસ્ટ એક્ટ ટુ ધી લિસ્ટ ઓફ ઓફેન્સીસ ટુ બેન ઓર્ગેનાઇઝેશન ફોર ટેરરિસ્ટ એક્ટિવિટીઝ અંડર વિચ 34 આઉટફિટ્સ વર બેન. Till 2004, unlawful activities referred to actions related to secession and cession of territory. Barabar, in August, barabar, August 2019, Unlawful Activities Prevention Amendment Bill 2019 pass karvama aivo. Barabar, ane ema su ferfar karvama aivo ke bhai individual ne pan atankvadi tame jaher kari shako. To designate individuals as terrorists on certain grounds provided in the Act. કાયદામાં જેટલી જેટલી વસ્તુઓ કીધેલી છે કે ભાઈ અમુક અમુક વસ્તુઓ શંકા કે ભાઈ એ આતંકવાદી પ્રવૃત્તિઓ સાથે જોડાય તો એ પોતાની પ્રોપર્ટી આતંકવાદી પ્રવૃત્તિઓ માટે ભાડે આપેલી હોય અથવા તો ત્યાં આતંકવાદી પ્રવૃત્તિઓ ચાલતી હોય, કોઈ સંસ્થા સાથે ડિરેક્ટ અથવા તો ઇન્ડિરેક્ટ રીતે તમે જોડાયેલા હો, તો આ બધા શંકાને બળ આપશે અને એ આધારે સેન્ટ્રલ ગવર્મેન્ટ તમારી ધરપકડ કરી શકે. ધ એક્ટ એમ્પાવર ધી ડિરેક્ટર જનરલ ઓફ NIA, National Investigation Agency, બરાબર, to grant the approval of seizure or attachment of property. અત્યાર સુધી આ નહીં હતું, અત્યાર સુધી પ્રોપર્ટીને સીઝ નહીં કરી શકતો હતું. કોણ? ડિરેક્ટર જનરલ ઓફ NIA. હવે વધારાની એમને સત્તા આપવામાં આવેલી છે. બરાબર, કે ભાઈ આવી જે પ્રોપર્ટી આપણને મળે તે પ્રોપર્ટી તમે શું કરી શકો? સીઝ કરી શકો. બરાબર, એને તાળું લગાવી શકો, એના પર એને તમારા હસ્તક લઈ શકો, ગવર્મેન્ટના હસ્તક લઈ શકો. બરાબર, વેન ધ કેસ ઇઝ ઇન્વેસ્ટિગેટેડ બાય ધી સેડ એજન્સી, એટલે NIA દ્વારા જ્યારે આ કેસ ચાલતો હોય તે દરમિયાન, ધ એક્ટ એમ્પાવર્સ ધી ઓફિસર્સ ઓફ ધી NIA ઓફ ધી રેન્ક ઓફ ઇન્સ્પેક્ટર ઓર અબો. બરાબર, અત્યાર સુધી માત્ર NIAના અમુક જ અધિકારીઓને એની છૂટ હતી. હવે શું કરવામાં આવ્યું કે ઇન્સ્પેક્ટર અથવા તો એની ઉપરના કોઈ પણ અધિકારી હોય તે બધાને આ સાથેના જે કેસીસ હશે તેને ઇન્વેસ્ટિગેટ કરવાની, એની તપાસમાં સામેલ થવાની છૂટ આપી દેવામાં આવી. ટુ ઇન્વેસ્ટિગેટ કેસીસ ઓફ ટેરરિઝમ ઇન એડિશન ટુ ધોઝ કન્ડક્ટેડ બાય ધી DSP ઓર ACP ઓર અબો રેન્ક ઓફિસર ઇન ધી સ્ટેટ. બરાબર, તો આ બહુ અગત્યની વાત છે કે NIAના અધિકારીઓને આમાં ઉમેરવામાં આવ્યા. બરાબર, ચાલો, આટલી વાત એ UAPA એક્ટ માટેની. બરાબર, ચાલો, બીજું છે એક અગત્યના સમાચાર જે તમે લગભગ વાંચ્યા જ હશે અને તમને આશ્ચર્ય પણ થયું હશે કે ભાઈ ઓઇલ પ્રાઇઝિસ બિલો ઝીરો તો કેવી રીતના જઈ શકે. બરાબર, તો USAમાં આ વસ્તુ આપણને જોવા મળી છે. રિસેન્ટલી ધ પ્રાઇઝિસ ઓફ વેસ્ટ ટેક્સસ ઇન્ટરમીડિયેટ WTI, ધ બેસ્ટ ક્વોલિટી ઓફ ક્રૂડ ઓઇલ ઇન ધ વર્લ્ડ, ફેલ ટુ -$40.32 પર બેરલ ઇન ઇન્ટરલે ટ્રેડ ઇન ન્યુયોર્ક ધી USA. બરાબર, તો આ જે ટ્રેડ થયું, બરાબર, તો $1 -$40.32, એટલે જે ખરીદે છે, બરાબર, તેને વેચનાર $40.32 રૂપિયા સામેથી આપશે. બરાબર, હવે આવું કેમ થયું, શું કારણ હતું આનું? ઇટ મીન્સ દેટ ધી સેલર ઓફ ધી ક્રૂડ ઓઇલ વુડ બી પેઇંગ ધી બાયર $40 ફોર ઇચ બેરલ દેટ ઇઝ બોટ. બરાબર, ઇટ ઇઝ ધી લોએસ્ટ ક્રૂડ ઓઇલ પ્રાઇસ એવર રેકોર્ડેડ below the zero mark, while the previous lowest was recorded immediately after World War II. બરાબર, જો આવું કેમ થાય તો કે અત્યારે લગભગ દરેક દેશમાં 90% લોકડાઉન જેવી પરિસ્થિતિ છે અને એને કારણે ક્રૂડ ઓઇલની જે માંગ છે તેમાં ધરખમ રૂપે ઘટાડો થયેલો છે. બરાબર, અને એને કારણે આ પરિસ્થિતિ આપણને જોવા મળી છે. અને આવું પહેલાં ક્યારે થયેલું? આજથી 70-75 વર્ષ પહેલાં, વર્લ્ડ વોર ટુના તરત પછી. બરાબર, હવે જો ઓઇલ પ્રાઇસિંગ કઈ રીતના ડિસાઇડ થાય છે એ બધું મેં તમને અહીંયા આપેલું છે.
જનરલી ધ ઓર્ગેનાઇઝેશન ઓફ ધી પેટ્રોલિયમ એક્સપોર્ટિંગ કન્ટ્રીઝ, જેને આપણે કહેવાય ઓપેક. બરાબર, તમારે વિડીયો પોઝ કરીને સાઇટ પર એકવાર જોઈ લેવાનું કે ભાઈ ઓપેકમાં કયા કયા કન્ટ્રીઝ છે, કોણ એનું અત્યારે હેડ છે, બરાબર, કેટલા કન્ટ્રીઝ એમાં ભાગરૂપે છે, આ બધું તમારે જોવાનું. જનરલી ધી ઓર્ગેનાઇઝેશન ઓફ ધી પેટ્રોલિયમ એક્સપોર્ટિંગ કન્ટ્રીઝ યુઝડ ટુ વર્ક એઝ અ કાર્ટેલ એન્ડ ફિક્સ પ્રાઇઝિસ ઇન અ ફેવરેબલ બેન્ડ. ઓપેક ઇઝ લેડ બાય સાઉદી અરેબિયા. બરાબર, સાઉદી અરેબિયા દ્વારા લીડ થાય છે, વિચ ઇઝ ધી લાર્જેસ્ટ એક્સપોર્ટર ઓફ ધી ક્રૂડ ઓઇલ. બરાબર, જો એ સિંગલ હેન્ડેડલી આખી દુનિયાની 10% ડિમાન્ડ પૂરી કરે છે. બરાબર, ઇટ કુડ બ્રિંગ ડાઉન પ્રાઇઝિસ બાય ઇન્ક્રીઝિંગ ઓઇલ પ્રોડક્શન એન્ડ રેઝ પ્રાઇઝિસ બાય કટિંગ પ્રોડક્શન. બરાબર, જેમ જેમ જથ્થો જો વધારે હશે તો પ્રાઇઝિસ ઓછા થઈ જશે, પ્રોડક્શન જો ઓછું હશે તો પ્રાઇઝિસ વધારે જશે, માંગ અને ઉત્પાદનમાં જે ગેપ ઊભો થાય તેને લીધે આ પ્રાઇઝિસ ઉપર નીચે થાય. બરાબર, અત્યારે જો અત્યારે શાકભાજી, અમુક શાકભાજી તમને મોંઘા જોવા મળે છે. કેમ મોંઘા જોવા મળે છે? કારણ કે અત્યારે ઉપરથી આવતું જ નથી, એટલે ઇન્ટરસ્ટેટ એક તો અત્યારે કમ્યુટ બંધ છે. બરાબર, ઘણી બધી જગ્યાએ એને લીધે શું થાય કે માની લો કે ડુંગળી, ધારો કે મહારાષ્ટ્રથી પહેલાં 100 ટન આવતી હતી દિવસની, હવે 50 ટન આવી ગઈ. બરાબર, માંગ તો એટલી ને એટલી જ છે, હવે 50 ટન કોના કોનામાં વેચવી એ કોણ નક્કી કરશે? જે વધારે ભાવ આપે તેને ડુંગળી મળશે, એટલે તમને માર્કેટમાં એના ભાવ કેવા થતા જોવા મળે, અપ થતા જોવા મળે. બરાબર, જ્યારે માંગ જ નહીં હોય, બરાબર, ત્યારે શું થાય? પ્રાઇઝિસ ઘટતા જાય. બરાબર, ધ ગ્લોબલ ઓઇલ પ્રાઇઝિંગ મેઇનલી ડિપેન્ડ્સ અપોન ધી પાર્ટનરશિપ બિટવીન ધી ગ્લોબલ ઓઇલ એક્સપોર્ટર્સ કન્ટ્રીઝ ઇન્સ્ટેડ ઓફ વેલ ફંક્શનિંગ કોમ્પિટિશન. કટિંગ ઓઇલ પ્રોડક્શન ઓર કમ્પ્લીટલી શટિંગ ડાઉન એન ઓઇલ વેલ ઇઝ અ ડિફિકલ્ટ ડિસિઝન બિકોઝ રિસ્ટાર્ટિંગ ઇટ ઇઝ ઇમેન્સલી કોસ્ટલી એન્ડ કોમ્પ્લિકેટેડ. બરાબર, જ્યારે તેલના કૂવાઓની જે ફેક્ટરી હોય કે જ્યાં એને ફ્રેશ કરવામાં, જ્યાં એને શુદ્ધ કરવામાં આવે, પ્યુરિફાઈ કરવામાં આવે, તો એકદમ બંધ કરી દેવું એ બહુ મોંઘું પડે. કારણ કે બીજી વાર જ્યારે એને રિસ્ટાર્ટ કરવામાં આવે ત્યારે એમાં વધારે પૈસા તમારે નાખવા પડે. બરાબર, અને કોમ્પ્લિકેટેડ પણ છે પ્રક્રિયા. બરાબર, એમાં ઘણા બધા કોમ્પ્લિકેશન આવી શકે. મોર ઓવર, ઇફ અ કન્ટ્રી કટ્સ પ્રોડક્શન ઇટ રિસ્ક લુઝિંગ માર્કેટ શેર ઇફ અધર કન્ટ્રીઝ ડુ નોટ ફોલો ધ સ્યુટ. બરાબર, માની લો કે સાઉદી અરેબિયાએ માંગ નથી એટલે પોતાના તેલના કૂવા બંધ કરી દીધા, પણ એની સામે અન્ય કન્ટ્રીઓએ જો પોતાના તેલના કૂવા ચાલુ રાખ્યા, બરાબર, તો જ્યારે માંગ વધે, બરાબર, ત્યારે શું થશે? અન્ય કન્ટ્રી, સાઉદી અરેબિયા પોતાનું માર્કેટ ગુમાવી દેશે, અથવા તો એક્સ વાય ઝેડ કન્ટ્રી પોતાનું માર્કેટ ગુમાવી દેશે. કેમ? કારણ કે બાજુવાળા પાસે રેડીમેડ સામાન તૈયાર છે કે ભાઈ ચાલો અમે તો બંધ નહોતું કર્યું, તમારે જેટલું તેલ જોઈએ તેટલું અમે આપવા માટે તૈયાર છે. બરાબર, રિસેન્ટલી ઓપેક હેઝ બીન વર્કિંગ વિથ રશિયા હેઝ ઓપેક પ્લસ ટુ ફિક્સ ગ્લોબલ પ્રાઇસીસ એન્ડ સપ્લાય. બરાબર, તો આ પ્રાઇઝિસ માઇનસમાં નહીં જાય એ માટે અત્યારે ઓપેક કોની સાથે કામ કરે છે? રશિયા સાથે કામ કરે છે. બરાબર, અને જો મેં ઓલરેડી તમને કીધું કે ભાઈ માંગ ઘટી ગઈ છે એટલે તમારા પ્રાઇઝિસ કેવા જવાના છે? નીચે જવાના છે. બરાબર, ક્રૂડ ઓઇલ પ્રાઇઝિસ વર ઓલરેડી ફોલિંગ બિફોર ધી ગ્લોબલ લોકડાઉન ડ્યુ ટુ હાયર સપ્લાય એન્ડ લોઅર ડિમાન્ડ. દે વર ક્લોઝ ટુ $60 અ બેરલ એટ ધી સ્ટાર્ટ ઓફ 2020 એન્ડ બાય માર્ચ એન્ડ ઇટ દે વર ક્લોઝર ટુ $20 અ બેરલ. જો કેટલું ઓછું થઈ ગયું. બરાબર, અહીંયા તમને આ ચાર્ટ જોવા મળે છે. બરાબર, મંથ વાઇઝ જાન્યુઆરીમાં શું હતું, એપ્રિલમાં શું હતું, જુલાઈ 2019માં શું છે, ઓક્ટોબર 2019માં શું છે, જાન્યુઆરી 2020માં શું પ્રાઇઝિસ થયા અને એપ્રિલ 2020માં શું પ્રાઇઝિસ થયા. બરાબર, હા, તમને અહીંયા એનો પ્રાઇઝ આપેલી છે. બરાબર, પ્રોબ્લેમ અરોઝ વેન સાઉદી અરેબિયા એન્ડ રશિયા ડિસઅગ્રીડ ઓવર ધી પ્રોડક્શન કટ્સ રિક્વાયર્ડ ટુ કીપ પ્રાઇઝિસ સ્ટેબલ. કોન્સિક્વન્ટલી સાઉદી અરેબિયા લેડ ઓઇલ એક્સપોર્ટિંગ કન્ટ્રીઝ સ્ટાર્ટેડ અંડર કટિંગ ઇચ અધર ઓન પ્રાઇઝ વાઇલ પ્રોડ્યુસિંગ ધ સેમ ક્વોન્ટિટીઝ ઓફ ઓઇલ. બરાબર, હવે શું થયું? જો આ બધા એકબીજા સાથેના કોમ્પિટિટર છે, હવે સાઉદી અરેબિયાએ ના પાડી દીધી કે ભાઈ અમે પ્રોડક્શન કટ નહીં કરીએ. બરાબર, એટલે શું થઈ ગયું કે પ્રોડક્શન સરખું રહ્યું પણ દરેક કન્ટ્રી પોતાનું ઓઇલ વેચવા માટે ભાવમાં ઘટાડો કરતા ગયા. બરાબર, માની લો કે સોનાની 10 દુકાનો છે, હું પહેલી દુકાનમાં જવી મને કહે કે ભાઈ 10,000 રૂપિયે તોલો, બાજુવાળો કહેશે 9,000 રૂપિયે, એટલે એની બાજુવાળો પાછો કહેશે કે ભાઈ મારે ત્યાં તો 8,800 રૂપિયા,
એની બાજુવાળો કહેશે 7,000, એમ કરતાં કરતાં ભાવ એકદમ ઓછા આવી ગયા, બરાબર. અને ધીસ સ્ટ્રેટેજી વોઝ અનસસ્ટેનેબલ ઓન ઇટ ઓન એન્ડ ધી ગ્લોબલ સ્પ્રેડ ઓફ COVID-19 મેડ ઇટ ઇવન વર્સ એઝ ઇટ શાર્પલી રિડ્યુસ ધી ઇકોનોમિક એક્ટિવિટી એન્ડ ઓઇલ ડિમાન્ડ, બરાબર. હવે આમ કરતાં કરતાં માર્ચ એપ્રિલમાં એટલી ખરાબ હાલત થઈ ગઈ કે કોઈ કન્ટ્રી ઓઇલ લેવા માટે જ તૈયાર નથી, બરાબર. એટલે હવે આ બધા કન્ટ્રીઝ શું કહે છે કે ભાઈ અમારે પ્રોડક્શન પ્લાન્ટ બંધ નથી કરવા, અત્યારે અમે તમને ફ્રીમાં ઓઇલ આપીએ છીએ અને ઉપરથી થોડા પૈસા પણ તમને પર બેરલ આપીએ છીએ, તમે ચાલુ રાખો એટલે અમારા એટલીસ્ટ પ્લાન્ટ તો ચાલુ રહે, બરાબર. જો અમારા પ્લાન્ટ ચાલુ નહીં રહેશે, જો અમારે પ્લાન્ટ બંધ કરવા પડશે તો એ અમને વધારે મોંઘું પડશે, બરાબર. એના કરતાં બેટર છે કે તમે અત્યારે તેલ પણ લઈ લો અને ઉપરથી પૈસા પણ લઈ લો, એ અમને વધારે સસ્તું પડશે, બરાબર ને. એટલા માટે આ $0 કરતાં આપણને ભાવ કેવા જોવા મળેલા છે, નીચે જોવા મળેલા છે, બરાબર. એ જ માહિતી મેં તમને અહીંયા આપેલી છે. ઓઇલ એક્સપોર્ટિંગ કન્ટ્રીઝ ડિસાઇડેડ ટુ કટ પ્રોડક્શન બાય 10 મિલિયન બેરલ્સ અ ડે, બરાબર. ધ હાઈએસ્ટ પ્રોડક્શન કટ્સ અત્યાર સુધીનું, એન્ડ યેટ ધી ડિમાન્ડ ફોર ઓઇલ વોઝ રિડ્યુસિંગ ઇવન ફર્ધર, બરાબર. જો આટલું ઓછું કરી દીધું તો પણ એની ડિમાન્ડ કેવી થતી, દિવસે દિવસે ઘટતી જતી હતી. ધીસ સપ્લાય ડિમાન્ડ મિસમેચ રિઝલ્ટ ઇન એક્ઝોસ્ટેડ સ્ટોરેજ કેપેસિટીઝ, બરાબર. હવે મારે ત્યાં ગોડાઉનમાં તેલ ભરાતું ગયું, બરાબર. હવે સ્ટોરેજ બધા કન્ટ્રીના જ હતા, મારા કેવા થઈ ગયા, ફૂલ થઈ ગયા, કેપેસિટી મારી હવે પૂરી થઈ ગઈ. પણ મારે પ્લાન્ટ તો બંધ કરવાનો નથી, કારણ કે હું પ્લાન્ટ બંધ કરી દઉં તો એને ચાલુ કરવામાં કોમ્પ્લેક્સિટી પણ છે, અઘરું પણ પડે અને મોંઘું પણ પડે, તો હું ઈચ્છતો નથી. કારણ કે 1-2 મહિના પછી તો પરિસ્થિતિ નોર્મલ થવાની છે. એટલે હું શું કહું છું કે જે લોકો મારા કસ્ટમર છે તે લોકોનું એમ કહું છું કે ભાઈ લઈ જાઓ, તમારે જેટલું પણ તેલ જોઈએ છે હું ફ્રીમાં તમને આપું છું, ઉપરથી હું પૈસા પણ તમને આપું છું, બરાબર. ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ટુ હાઈલાઇટ દેટ ધ યુએસ બિકેમ ધી લાર્જેસ્ટ પ્રોડ્યુસર ઓફ ક્રૂડ ઓઇલ ઇન 2018 એન્ડ ધી કરંટ યુએસ પ્રેસિડેન્ટ હેઝ બીન પુશિંગ ફોર હાયર ઓઇલ પ્રાઇઝિસ ઇન્સ્ટેડ ઓફ મેકિંગ એફર્ટ્સ ફોર લોઅર પ્રાઇઝિસ લાઈક ધી પ્રીવિયસ યુએસ પ્રેસિડેન્ટ. આપણને ખબર છે, આપણે આવડે જ્યારે ઈરાન પાસેથી ઓઇલ લેવાનું બંધ કર્યું અને આપણે જ્યારે યુએસએ પાસે ઓઇલ લેવાનું ચાલુ કર્યું ત્યારે આ મુદ્દો આપણે જોઈ લો કે આપણને યુએસએ પાસેથી ઓઇલ લેવાનું કેવું પડે છે, મોંઘું પડે છે. કારણ કે યુએસમાં જે ઓઇલ ફર્મ્સ છે તે બધી કેવી છે, પ્રાઇવેટ ફર્મ્સ છે, બરાબર. ધ ઓઇલ પ્રાઇઝિસ સ્ટાર્ટેડ ફોલિંગ સ્ટીપલી બીકોઝ ધી મે કોન્ટ્રાક્ટ્સ ફોર WTI વર ડ્યુ ટુ એક્સપાયર ઓન 21 એપ્રિલ 2020 વિચ પોઝડ હ્યુજ ચેલેન્જીસ ફોર બોથ ઓઇલ પ્રોડ્યુસર્સ એન્ડ ધી કન્ઝ્યુમર્સ, બરાબર. હવે પ્રોડ્યુસર્સ કયા કયા છે આપણને ખબર છે, શું છે કે ધે સ્ટાર્ટેડ સેલિંગ ઓઇલ એટ ધી અનબિલીવેબલી લો પ્રાઇઝ બીકોઝ શટિંગ પ્રોડક્શન વુડ હેવ બીન કોસ્ટલીયર ટુ રીસ્ટાર્ટ વેન કમ્પેર્ડ ટુ ધી માર્જિનલ લોસ ઓન મે સેલ્સ. મેં જેમ તમને કીધું તેમ કે ભાઈ પાછું બંધ કરીને ચાલુ કરવું મોંઘું પડે, એના કરતાં અત્યારે થોડો ઘણો જે લોસ છે તે મને સસ્તો પડશે, બરાબર. અને કન્ઝ્યુમર શું કહે છે, દેવર ફેસિંગ ધી પ્રોબ્લેમ ઓફ સ્ટોરેજ, બરાબર. હવે જો આપણે ત્યાં ઉત્પાદન જ નથી, માની લો કે ભારતમાં ક્રૂડ ઓઇલનું ઉત્પાદન જ નથી, એટલે આપણે અત્યાર સુધી કેવી રીતના ચલાવતા હતા કે ભાઈ 10 લિટર ઓઇલ મંગાવ્યું અને 10 લિટર ઓઇલ સામે આપણે વેચી દીધું. આપણી પાસે જેટલી માંગ હતી તેટલો જ આપણે રોજ બરોજના જીવનમાં આપણે ઓર્ડર કરતા હતા. અત્યારે આપણી પાસે માંગ જ નથી, બરાબર. તો હવે આપણે રોજનું 10 લિટર ઓઇલ, એક્ઝામ્પલ આપું છું, બરાબર, રોજનું 10 લિટર ઓઇલ લાવીને શું કરવાના, ભારતમાં તમે એને ક્યાં સ્ટોર કરશો, આપણી પાસે એવી સ્ટોરેજ કેપેસિટી નથી, બરાબર. ધેર ઇઝ નો સ્પેસ ટુ સ્ટોર ધી ઓઇલ ઇવન ઇફ ધે ડિસાઇડેડ ટુ બાય એન્ડ ટેક ધ ડિલિવરી, બરાબર. કારણ કે અત્યાર સુધી તો શું થતું, જેવું આવતું હતું એવું સામે વેચાઈ જતું હતું, એટલે સ્ટોરેજનું કોઈ ઇશ્યુ આપણને જોવા મળેલો હતો નહીં. પણ હવે તો હું લઈશ, પણ સામે વાહનો તો રસ્તા પર ચાલતા નથી, તો હું ઓઇલ વેચીશ કોને, એટલે અત્યારે ગ્રાહકો ખરીદતા નથી અને પેલા લોકો વેચવા માંગે છે, બરાબર. એટલા માટે આ પરિસ્થિતિ સર્જાયેલી છે. એક્સેપ્ટિંગ ધી ઓઇલ ડિલિવરી પેઇંગ ફોર ધી ટ્રાન્સપોર્ટેશન એન્ડ સ્ટોરેજ વુડ હેવ બીન કોસ્ટલીયર ધેન ધી હિટ ઓન ધી કોન્ટ્રાક્ટ પ્રાઇઝ, એ આપણને મોંઘું પડે. અત્યારે હું માની લો કે આ COVID-19 છોડીને જો હું એમ વિચારી લઉં કે ભાઈ સસ્તામાં ઓઇલ મળે છે તો હું લઈ લઉં ને સ્ટોરેજ કેપેસિટી અત્યારે બાંધું, તો એ યોગ્ય પણ નથી અને એ મને મોંઘું પણ પડે, બરાબર. ઇન ધી શોર્ટ ટર્મ ફોર બોથ ધી હોલ્ડર્સ ઓફ ધી ડિલિવરી કોન્ટ્રાક્ટ એન્ડ ધી ઓઇલ પ્રોડ્યુસર્સ ઇટ વોઝ લેસ કોસ્ટલી ટુ પે $40 અ બેરલ એન્ડ ગેટ રીડ ઓફ ધી ઓઇલ ઇન્સ્ટેડ ઓફ સ્ટોરિંગ ઇટ, બરાબર. અને એટલા માટે આપણને જે નેગેટિવ પ્રાઇસ જોવા મળી છે, નેગેટિવ WTI
ઓઇલ કોન્ટ્રાક્ટ પ્રાઇસીસ જોવા મળ્યા છે તેનું મુખ્ય કારણ આ છે, બરાબર? એકદમ સાદા સિનારીઓમાં મેં તમને સમજાવી દીધું, બરાબર? હજુ પણ કોઈ ડાઉટ હોય તો તમે મને પૂછી શકો છો, બરાબર? અને ઇન્ડિયા પર શું ઇમ્પેક્ટ પડશે તે છે, બરાબર? જો આપણને એવું થાય કે ભાઈ આટલું સસ્તું ઓઇલ મળે છે તો આપણને કેમ સરકાર સસ્તામાં પેટ્રોલ નથી આપતી? પણ સરકાર ઓલરેડી અત્યારે ઘણા બધા લોસમાં ચાલે છે, એટલે સરકાર આનો ફાયદો ગ્રાહકોને આપશે નહીં. તમારા પર હજુ 1-2 રૂપિયા ટેક્સ લગાવીને પછી સરકાર તમને પેટ્રોલ આપશે, જેથી કરીને જે અન્ય ક્ષેત્રોના જે લોસ છે તે સરકાર થોડા ઘણા રિકવર કરી શકે, બરાબર? ચાલો. બરાબર, જુઓ, ઇફ બોથ સેન્ટ્રલ એન્ડ ધ સ્ટેટ ગવર્મેન્ટ ડિસાઇડ ટુ લેવી હાયર ટેક્સીસ ઓન ધી ઓઇલ, ઇટ કેન બૂસ્ટ ધી ગવર્મેન્ટ રેવન્યુઝ, બરાબર? એટલે સરકારે પોતાની આવક તો બચાવવાની છે, જે 1-2 મહિનાથી બંધ પડેલી છે, તો સરકાર આપણને બહુ ફાયદો પહોંચાડશે નહીં, બરાબર? ચાલો, આ તમારા માટે થોડી વધારાની માહિતી છે કે બ્રેન્ટ ઓઇલ અને WTIના જે ઓઇલ છે, USAના અને જે ઓપેક કન્ટ્રીના જે ઓઇલ છે તેમાં શું ફરક છે, બરાબર? તો બ્રેન્ટ ક્રૂડ ઓઇલ ઓરિજિનેટ્સ ફ્રોમ ધી ઓઇલ ફિલ્ડ્સ ઇન ધી નોર્થ સી બિટવીન ધી શેટલેન્ડ આઇલેન્ડ એન્ડ નોર્વે, વાઇલ ધી વેસ્ટ ટેક્સાસ ઇન્ટરમીડિયેટ ઇઝ સોર્સ ફ્રોમ ધી US ઓઇલ ફિલ્ડ, બરાબર? તો WTI જે બેસિકલી છે તે US ઓઇલ ફિલ્ડ છે, અને બરાબર, અને બ્રેન્ટ ક્રૂડ ઓઇલ છે તે નોર્થ સીમાંથી આપણને મળે છે, બરાબર? અને WTI ઇઝ અ લોઅર સલ્ફર કોન્ટેક્ટ હશે WTIમાં, અને બ્રેન્ટમાં વધારે સલ્ફર આપણને જોવા મળશે, જે વધારે સ્વીટર છે, જે વધારે ડિઝાયરેબલ છે, બરાબર? બોથ ઓઇલ્સ આર રિલેટિવલી લાઇટ, બટ બ્રેન્ટ હેઝ અ સ્લાઇટલી હાયર API ગ્રેવિટી, મેકિંગ WTI ધી લાઇટર ઓફ ટુ, બરાબર? આપણે એટલું ડિટેલમાં જરૂર નથી આપણે જવાની, આ તો તમારે કોઈ જાણવું હોય તો તમારી જાણ માટે મેં અહીંયા આપેલું છે. આપણે મેઇન આપણે ઓપેક કન્ટ્રી વિશે આપણને ખબર હોવી જોઈએ, બરાબર? ઓઇલ પ્રોડ્યુસિંગ એન્ડ એક્સપોર્ટિંગ કન્ટ્રીઝ, બરાબર? તો ઓપેક કન્ટ્રીઝ વિશે તમારે જાણવાનું, બરાબર? ચાલો, નેક્સ્ટ આપણો ટોપિક છે ઈ રક્તકોષ પોર્ટલ, બરાબર? હવે શું છે ઈ રક્તકોષ પોર્ટલ? નામ પ્રત્યે તમને થોડો ઘણો આઈડિયા આવે. ધ યુનિયન હેલ્થ મિનિસ્ટર અર્જ્ડ ધી યુઝ ઓફ ઈ રક્તકોષ પોર્ટલ એઝ અ સિંગલ પોઈન્ટ ફોર મેન્ટેનિંગ રિયલ ટાઈમ ઇન્ફોર્મેશન ઓન ધી સ્ટેટસ ઓફ સ્ટોક્સ ઓફ ઈચ બ્લડ ગ્રુપ, બરાબર? આપણા જે સ્વાસ્થ્ય મંત્રી છે ડોક્ટર હર્ષવર્ધન, તેમણે એવું કીધું છે કે ભાઈ તમે અલગ અલગ, એટલે મતલબ જેટલી પણ સ્ટેટની જેટલી પણ એજન્સીઓ છે કે જે બ્લડ ગ્રુપ સાથે, જે બ્લડ ડોનેશન સાથે સંકળાયેલી જે એજન્સીઓ છે, બરાબર, એ લોકોને એવું કીધું છે કે ભાઈ તમે બધા સંયુક્ત રીતે ઈ રક્તકોષ પોર્ટલનો ઉપયોગ કરો, બરાબર? એટલે જ્યારે દિલ્હીમાં બેઠેલો માણસને જોવું હોય કે ભાઈ સુરતમાં કે મુંબઈમાં કયા કયા બ્લડ ગ્રુપ અવેલેબલ છે કે કયા કયા બ્લડ ગ્રુપની અછત છે, તો એ ત્યાં બેઠો બેઠો જોઈ શકે. એટલે સમગ્ર દેશમાં જ્યારે કોઈ વાર ક્રિટિકલ કન્ડિશન કોઈ એક ભાગમાં ઊભી થાય, ત્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએ સરળતાથી એનો ટ્રાન્સપોર્ટેશન આપણે કરી શકીએ, બરાબર? તો એક ઇન્ટિગ્રેટેડ પોર્ટલ તરીકે આપણે એનો ઉપયોગ કરવાનો છે, ઈ રક્તકોષ પોર્ટલનો, બરાબર? ધ હેલ્થ મિનિસ્ટર હેઝ ટર્મ્ડ ધી અવેલેબિલિટી ઓફ બ્લડ ઇન બ્લડ બેંક્સ હેઝ એસેન્શિયલ. આજના સમયમાં તમે જોઈ શકો છો કે બહુ જરૂરી છે, બરાબર? કોરોનાના જે રિકવર થયેલા દર્દીઓ છે એમના બ્લડ ગ્રુપની જાંચ કરવામાં આવે છે વેક્સિન બનાવવા માટે, બરાબર? એમના લોહી લઈને પછી એના પર પરીક્ષણ કરવામાં આવે છે કે ભાઈ પહેલાં એમનું બ્લડ કેવું હતું, પછી શું ફેરફાર થઈને એમનું બ્લડ પ્યોર થઈ ગયું, એમાંથી વાયરસ નીકળી ગયા, બરાબર? તો અને ઘણા બધા રિકવર થયેલા દર્દીઓ પોતાનું બ્લડ ડોનેટ કરી રહ્યા છે, બરાબર? ચાલો, ઇન સેવરલ બ્લડ ડિસઓર્ડર્સ લાઈક થેલેસેમિયા એન્ડ હિમોફિલિયા રેગ્યુલર ટ્રાન્સફ્યુઝન ઓફ ધી બ્લડ ઇઝ નેસેસરી, બરાબર? તો થેલેસેમિયા હોય, બરાબર, અથવા તો જો તમારું કે જ્યારે ડાયાલિસિસ કરવામાં આવે, બરાબર, તો ત્યારે લોહીની જરૂર પડી શકે. તો જો સેન્ટ્રલ પોર્ટલ જો આવું હોય દેશ પાસે, તો એક જગ્યાએથી બીજી જગ્યાએ જ્યારે લોહીની અછત હોય ત્યારે એનું ટ્રાન્સપોર્ટેશન આપણે કરી શકીએ અને કોઈની જાન બચાવી શકાય, બરાબર? ઈ રક્તકોષ પોર્ટલ ઇઝ અ સેન્ટ્રલાઇઝ્ડ બ્લડ બેંક મેનેજમેન્ટ સિસ્ટમ, બરાબર? જો આપણે સુરતમાં ઘણા બધા છે, સુરત રોટરી ક્લબ છે, પછી હિન્દુ મિલન મંદિર છે, હિન્દુ મહાસભા છે, આ બધા જે અલગ અલગ
સંસ્થાઓ છે, બરાબર, જે લોકો પોતાની રીતે બ્લડ બેંક ચલાવતી હોય અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતી હોય છે. ઘણી બધી હોસ્પિટલ પાસે પોતાની અલગ બ્લડ બેંક પણ હોય છે કે જ્યારે જરૂર પડે ત્યાંમાંથી એમાંથી બ્લડ લઈને દર્દીને આપવામાં આવે. ઇટ ઇઝ અ કોમ્પ્રિહેન્સિવ આઈટી સોલ્યુશન ટુ સ્ટાન્ડર્ડાઇઝ એન્ડ સ્ટ્રીમલાઇન ધ સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર્સ, ગાઈડલાઇન્સ એન્ડ વર્કફ્લો ઓફ બ્લડ બેંક્સ અક્રોસ ધી નેશન, બરાબર. અને જો અને ક્યારે અને શરૂ કરવામાં આવેલું, 7 એપ્રિલ 2016 રોજ આની શરૂઆત કરવામાં આવેલી બાય ધી મિનિસ્ટ્રી ઓફ હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર, આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા એની શરૂઆત કરવામાં આવેલી. ઇટ એન્ફોર્સિસ ડ્રગ એન્ડ કોસ્મેટિક્સ એક્ટ, નેશનલ બ્લડ પોલિસી સ્ટાન્ડર્ડ્સ એન્ડ ગાઈડલાઇન્સ એન્શ્યોરિંગ પ્રોપર મેનેજમેન્ટ ઓફ બ્લડ, બરાબર. આ ડ્રગ એન્ડ કોસ્મેટિક્સ એક્ટ પણ આપણે ક્લાસમાં ભણેલા જ છે. એકવાર તમારી નોટબુક ખોલીને આ ટોપિક શોધવાનો અને જોઈ લેવાનો, બરાબર, કે જે અમુક સંસાધનો ને અમુક જે મેડિકલ સાથે સંકળાયેલા સાધનો છે એને પણ ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટમાં સમાવેશ કરવામાં આવેલો છે. ઈ રક્તકોષ હેઝ કમ્પોનન્ટ્સ ફોર મેનેજમેન્ટ ઓફ બ્લડ ડોનેશન લાઈફ સાયકલ વિચ ઇન્ક્લુડ્સ, બરાબર, તો કે બાયોમેટ્રિક ડોનર મેનેજમેન્ટ સિસ્ટમ, કે જે ભાઈ જેણે બ્લડ ડોનેટ કર્યું છે તેની બાયોમેટ્રિક સરકાર પાસે અવેલેબલ હોવી જોઈએ. બ્લડ ગ્રુપિંગ કયું છે, TTI સ્ક્રીનિંગ કયું છે, એન્ટીબોડી સ્ક્રીનિંગ છે, સેન્ટ્રલાઇઝ બ્લડ ઇન્વેન્ટરી મેનેજમેન્ટ સિસ્ટમ, ભાઈ કે આ 100 યુનિટ પડેલા છે કે 200 યુનિટ પડેલા છે, કે ભાઈ ઓ પોઝિટિવને 1 યુનિટ પડેલો છે તો ફરી પાછું આપણે ઓ પોઝિટિવના દાતાઓને શોધીને રાખવાના, એ લોકોની એક રેર બ્લડ ગ્રુપ જેને કહેવાય, બરાબર, ઓ નેગેટિવ પણ રેર બ્લડ ગ્રુપ છે, તો એવા દાતાઓને શોધીને રાખવાના કે જ્યારે જરૂર પડે, બરાબર, ત્યારે જરૂરિયાતના સમયે એમની પાસે લોહી લેવાનું, બરાબર. એવું નથી કે આજે લોહી લીધું ને એક વર્ષ પછી એનો ઉપયોગ થઈ શકે, એવું હોતું નથી, બરાબર. બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટ સિસ્ટમ ફોર ડિસ્પોઝલ એન્ડ ડિસ્કાર્ડેડ બ્લડ. જો ડિસ્કાર્ડેડ બ્લડ એટલે માની લો કે એક વર્ષ સુધી કોઈ બ્લડ યુનિટ યુઝ નથી થતું, તો પછી એવું નથી કે એક વર્ષ પછી ગમે તે દર્દીમાં એને નાખી દેવાનું, પછી એને તમારે ફેંકી દેવું પડે, બરાબર. તો એની જે વ્યવસ્થા છે તે બધી આ પોર્ટલની અંતર્ગત કરવામાં આવેલી છે, બરાબર. હવે બ્લડ ડિસઓર્ડર શું છે? બ્લડ ડિસઓર્ડરના ઘણા બધા રોગ તમારા બ્લડ ડિસઓર્ડરમાં થાય, બરાબર. તમારી લોહીની ખામી જેને કહેવાય, બરાબર, લોહીની ખામીની વજે તમને કેન્સર પણ થઈ શકે, બરાબર. ચાલો, અ બ્લડ ડિસઓર્ડર ઇઝ એની કન્ડિશન દેટ ઇમ્પેક્ટ્સ વન ઓર મોર પાર્ટ્સ ઓફ ધી બ્લડ, યુઝ્યુઅલી ઇન્ટરફિયરિંગ વિથ ઇટ્સ એબિલિટી ટુ વર્ક કરેક્ટલી, બરાબર. જે મુખ્ય કામ હોય તે નહીં કરી શકે અને એને લીધે એક અથવા તો વધારે જે લોહીના જે કણો છે તેને નુકસાન પહોંચે, બરાબર. બ્લડ ડિસઓર્ડર કેન બી કેટેગોરાઇઝડ એઝ કોમન બ્લડ ડિસઓર્ડર લાઈક એનિમિયા ઓર રેર બ્લડ ડિસઓર્ડર લાઈક થેલેસેમિયા, બરાબર. જો બે થેલેસેમિયા મેજર, થેલેસેમિયાના બે પ્રકાર છે, થેલેસેમિયા માઇનર અને થેલેસેમિયા મેજર. જો બે થેલેસેમિયા માઇનર વ્યક્તિઓ લગ્ન કરે, બરાબર, અને એને લીધે જે બાળક પેદા થાય તે પણ થેલેસેમિયા મેજર હોવાની સંભાવના છે અને એનું જીવન બહુ અઘરું થઈ જાય, બરાબર. ચાલો, ટાઈપ ઓફ બ્લડ ડિસઓર્ડર કયા કયા છે? બ્લડ ડિસઓર્ડર અફેક્ટિંગ રેડ બ્લડ સેલ્સ, બરાબર. તો જે બ્લડ ડિસઓર્ડર, જે બીમારી રેડ બ્લડ સેલ્સને નુકસાન કરે, બરાબર, તો તમને કયા રોગ થઈ શકે? એનિમિયા થઈ શકે, પેર્સિનિયસ એનિમિયા થઈ શકે, B12ની ડેફિશિયન્સી જે 40ની ઉંમર પછી કે 50ની ઉંમર પછી જોવા મળે, બરાબર. એપ્લેસ્ટિક એનિમિયા થઈ શકે, ઓટોમ્યુન હિમોલિટિક એનિમિયા થઈ શકે, બરાબર. એનિમિયાના અલગ અલગ પ્રકાર છે, બરાબર. બ્લડ ડિસઓર્ડર દેટ અફેક્ટ વાઇટ બ્લડ સેલ્સ, બરાબર, જેને આપણે કહીએ શ્વેતકણો, બરાબર. તો શ્વેતકણોને અફેક્ટ કરે, બરાબર, એ છે લિમ્ફોમા, લ્યુકેમિયા, બરાબર. હવે લ્યુકેમિયા શું છે? અત્યારે જ 2 દિવસ પહેલાં બોલિવૂડના એક અભિનેતા ઋષિ કપૂરનું નિધન થયું, બરાબર. તો એ ઋષિ કપૂરને જે રોગ હતો તે કયો હતો? લ્યુકેમિયા. એમને એક લોહીની ખામી હતી, બરાબર, જેની સારવાર ઘણે ખરે અંશે હજુ સુધી આપણે શોધી શક્યા નથી. અને એને 1 દિવસ પહેલાં કોનું મૃત્યુ થયું? ઇરફાન ખાનનું મૃત્યુ થયું, બરાબર. તો આપણને બની શકે કે GPSC આપણ પરીક્ષામાં આપણને પૂછી શકે ઇરફાન ખાન અને ઋષિ કપૂર, અને બંનેનું જ કેન્સરને લીધે. તો લ્યુકેમિયા પણ કેન્સરનો પ્રકાર છે, બરાબર. અને ઇરફાન ખાનનું મૃત્યુ પણ કેન્સરને લીધે થયેલું છે, બરાબર. અને એની સાથે
એ જ દિવસે બરાબર ઋષિ કપૂરનું જે દિવસે નિધન થયું તે જ દિવસે ગુજરાતી સાહિત્યના એક લેખિકા બરાબર કુંદનિકા કાપડિયાનું પણ નિધન થયેલું છે બરાબર. હવે તમારે મને કહેવાનું કે ભાઈ કુંદનિકા કાપડિયાના પતિ કોણ હતા, એમને લગ્ન કોની સાથે થયેલા, અને કુંદનિકા કાપડિયાની એટલીસ્ટ 3 કૃતિઓ તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાની બરાબર. અને ક્યાં રહેતા હતા બરાબર, અહીંયા વલસાડ પાસે નંદીગ્રામ કરીને એમનો આશ્રમ હતો, તો એ નંદીગ્રામ આશ્રમ વિશે તમારે થોડી માહિતી મેળવવાની. જીપીએસસી આગળ આ સવાલ પૂછેલો છે બરાબર, એટલે સાહિત્ય અને કલા સાથે રિલેટેડ આ તમારો ટોપિક થઈ ગયો. કુંદનિકા કાપડિયા, એમના હસબન્ડ, એમનો આશ્રમ અને એમની એટલીસ્ટ 3 કૃતિઓ બરાબર. ચાલો પછી બ્લડ ડિસઓર્ડર્સ અફેક્ટિંગ બ્લડ પ્લાઝમા લાઇક હિમોફિલિયા બરાબર, અને પ્લેટલેટ્સ એટલે તમારી જે ત્રાક કણોને જે અસર કરે બરાબર, તેને શું કહેવાય, થ્રોમ્બોબેક્ટીપેનિયા, થ્રોમ્બોબેક્ટીપેનિયા બરાબર. તો આ તમારા બ્લડના અલગ અલગ પ્રકારના ડિસઓર્ડર છે બરાબર. ચાલો નેક્સ્ટ આપણો અગત્યનો ટોપિક છે અર્થ ડે, પૃથ્વી દિવસ બરાબર. ક્યારે ગયો પૃથ્વી દિવસ? 22 એપ્રિલના રોજ બરાબર. એવરી યર 22 એપ્રિલ, 22 એપ્રિલ ઇઝ સેલિબ્રેટેડ એઝ વર્લ્ડ અર્થ ડે ટુ બરાબર. અને શેના માટે ઉજવવામાં આવે છે, શેના માટે આપણે એને મનાવીએ છીએ, તો કે ટુ રેઝ પબ્લિક અવેરનેસ અબાઉટ ધી એન્વાયરમેન્ટ એન્ડ ઇન્સ્પાયર પીપલ ટુ સેવ એન્ડ પ્રોટેક્ટ ઇટ બરાબર. આપણને લોકડાઉનને લીધે તો ઘણી બધી પોઝિટિવ અસરો જોવા મળેલી છે બરાબર, પરંતુ જનરલી આપણે એ વસ્તુને શું કરીએ છીએ, ભૂલી જતા હોઈએ છીએ. તો 22 એપ્રિલના રોજ આપણને યાદ કરાવવામાં આવે છે કે ભાઈ પૃથ્વી તમારું ઘર છે અને સાચવવાની જવાબદારી પણ તમારી જ છે બરાબર. The year 2020 marks 50 years since the start of this modern environmental movement in 1970. જો જુઓ આ ક્યારથી ઉજવવામાં આવે છે, આ દિવસ 1970થી, અને એ વસ્તુને કેટલા વર્ષ થયા, 2020માં 50 વર્ષ. અને 2020ની થીમ શું હતી, ક્લાઇમેટ એક્શન બરાબર. ક્લાઇમેટ એક્શન એ 2020ની થીમ હતી બરાબર. ઇટ વોઝ ફર્સ્ટ સેલિબ્રેટેડ ઇન 1970 and is now coordinated globally by the Earth Day Network and celebrated in more than 193 countries of the year, each year. Barabar? The idea of commemorating such a day was produced by Gaylord Nelson, an American environmentalist and politician. Barabar? And tyarthiya ujavvama aave chhe. The Paris Agreement was also opened for signature on 22nd April 2016 અર્થ ડે એટ યુએન હેડક્વાર્ટર્સ ઇન ન્યુયોર્ક બરાબર. પેરિસ એગ્રીમેન્ટ ક્યારે અસ્તિત્વમાં આવ્યો, 2015માં બરાબર, જે પણ આપણે ડિટેલમાં આપણે ક્લાસમાં આપણે ભણી ચૂક્યા છે બરાબર. તો જે જે રિવાઇઝ ટોપિક આવતા જાય છે બરાબર, તે પણ તમે વિડીયો પોઝ કરીને સાઇટ પર એકવાર એના પર નજર ફેરવી લેવાની, અથવા તો નોટ લઈને બેસો, લખી રાખો ભાઈ મારે પેરિસ એગ્રીમેન્ટ જોવાનું છે બરાબર. એમ કરતા જશો કે એક ટોપિક તમારી નજર સામે 5 થી 7 વાર તમે એને રિવાઇઝ કરતા જશો બરાબર. પછી તમારે યાદ રાખવાની જરૂર નહીં રહે, એ ઓટોમેટિકલી યાદ રહી જશે બરાબર. ચાલો, અને 2020માં આપણે કઈ રીતના એનું ઉજવણી કરી, ગૂગલ માર્ક ધી 50th એનિવર્સરી ઓફ ધી અર્થ ડે વિથ અ સ્પેશિયલ ઇન્ટરેક્ટિવ ડૂડલ. ડૂડલ એટલે તમે જ્યાં ગૂગલની બધી વસ્તુઓ સર્ચ કરો બરાબર, તો એને કહેવાય ડૂડલ. ડેડિકેટેડ ટુ વન ઓફ ધી સ્મોલેસ્ટ એન્ડ મોસ્ટ ક્રિટિકલ ઓર્ગેનિઝમ્સ ધ બીઝ, મધમાખીઓનું ડૂડલ એણે બનાવેલું બરાબર. જો કોઈ જોયું હોય તો અત્યારે પણ તમે એને સર્ચ કરી શકો છો ગૂગલ પર બરાબર. એઝ પીપલ હેવ ટુ સ્ટે ઇનસાઇડ ધેર હોમ્સ એમિડ COVID-19 લોકડાઉન, વર્લ્ડ અર્થ ડે 2020 ઇઝ ઓલ સેટ ટુ બી સેલિબ્રેટેડ ડિજિટલી. પીપલ હુ પ્લાન ઓન પાર્ટિસિપેટિંગ એન્ડ જોઈન 24 આવર્સ ઓફ એક્શન બરાબર. અને બીજું શું આ વખતે નવું હતું, One can also take 22 challenges that include measuring your carbon footprint, doing a plastic audit, Skype a scientist, work for the earth, zero waste for one day, and consume one meal per day this week on a plant-based diet. બરાબર. તો આ બધી વસ્તુઓ હતી તમારા જે 22 challenges UN દ્વારા આપવામાં આવેલા હતા તેમાં બરાબર. આ નીચે મેં અમુક તારીખો તમને આપેલી છે, 22 માર્ચ છે વિશ્વ જળ દિવસ, જે પણ આપણે આપણા આગલા લેક્ચર્સમાં જોઈ ગયેલા છે બરાબર. 22 એપ્રિલ પૃથ્વી દિવસ, 22મે વર્લ્ડ બાયોડાયવર્સિટી ડે. અને જો જે અર્થ અવર આપણે ઉજવેલો કે ભાઈ 8:30 થી 9:30 આપણા ઘરની લાઇટો લોકલ ટાઈમ પ્રમાણે બંધ રાખવાની, તે અર્થ અવર કહેવાય
બરાબર, અને એ ઉજવવામાં આવે છે 28 માર્ચ 2020ના દિવસે. બરાબર, ચાલો બીજો એક અગત્યનો દિવસ છે, સિવિલ સર્વિસીસ ડે. બરાબર, સિવિલ સર્વિસીસ ડે એટલે આપણા જે અધિકારીઓ છે જેના માટે આપણે તૈયારી કરીએ છીએ, જીપીએસસી યુપીએસસીના જે અધિકારીઓ છે, બરાબર, તો એ લોકોની સેવાઓનું અભિવાદન કરવા માટે સિવિલ સર્વિસીસ ડે ઉજવવામાં આવે છે. એવરી યર 21 એપ્રિલનો જે દિવસ છે, 21 એપ્રિલના દિવસને સિવિલ સર્વિસીસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઇટ ઇઝ સેલિબ્રેટેડ એઝ એન ઓકેઝન ફોર ધી સિવિલ સર્વન્ટ્સ. બરાબર, જે સનદી સેવકો છે, સનદી અધિકારીઓ છે, ને આજકાલના સમયમાં જે અત્યારનો જે સમયગાળો છે એમાં તો તમે જુઓ છો કે સનદી અધિકારીઓ 24 કલાક જેટલું કામ કરે છે. બરાબર, ગુજરાતના આરોગ્ય સચિવ જે છે, બરાબર, કોણ છે આરોગ્ય સચિવ, પોસ કરીને જરા નામ વિચારો. બરાબર, એ છે ડૉક્ટર જયંતી રવિ. રોજ આવીને તમને માહિતી આપે છે ભાઈ સરકાર આટલું કામ કરે છે, આ જિલ્લામાં આટલા કેસીસ આવેલા છે. બરાબર, તો જો બ્યુરોક્રેસી જે છે, એને બ્યુરોક્રેસી કહેવાય આપણા જે સનદી અધિકારીઓ, તો કોઈ પણ દેશની આગળ વધવાની જે ક્ષમતા છે તેની બ્યુરોક્રેસીમાં છે. બરાબર, આવું હું નથી કહેતો, આવું કીધેલું સરદાર પટેલે. બરાબર, જો બ્યુરોક્રેસી કાર્યક્ષમ, એફિશિયન્ટ અને નિષ્પક્ષ અને ઈમાનદાર હશે તો કોઈ પણ દેશને આગળ વધે તો રોકી શકાય નહીં. બરાબર, નેતાઓને થોડુંક પોલિસી બનાવતા આવડે. જે પોલિસી બનાવનાર જે વ્યક્તિ છે તે કોણ છે, અધિકારીઓ છે જેણે આઈએએસ આઈપીએસની પરીક્ષાઓ પાસ કરેલી છે. બરાબર, અને ઘણા બધા લેવલ પર, માઇક્રો લેવલ પર સરકાર સાથે જે લોકો કામ કરે છે. બરાબર, તો એટલે જ ઉજવવામાં આવે છે કે ભાઈ ટુ રીડેડિકેટ ધેમસેલ્સ ટુ ધી કોઝ ઓફ સિટીઝન્સ એન્ડ રિન્યુ ધેર કમિટમેન્ટ ટુ પબ્લિક સર્વિસીસ એન્ડ એક્સેલન્સ ઇન વર્ક. તો જે અત્યાર સુધી લોકો પબ્લિક લાઈફમાં જે સેવાઓ આપી છે તેની ઉજવણી કરવા માટે આ દિવસ ઉજવવામાં આવે છે. બરાબર, ધ ડેટ ઇઝ ચોઝન ટુ કોમોમરેટ ધ ડે વેન ધી ફર્સ્ટ હોમ મિનિસ્ટર ઓફ ઇન્ડિપેન્ડન્ટ ઇન્ડિયા સરદાર વલ્લભભાઈ પટેલ એડ્રેસ્ડ ધી પ્રોબેશનર્સ ઓફ એડમિનિસ્ટ્રેટિવ સર્વિસીસ ઓફિસર્સ ઇન 1947 એટ મેટકાફ હાઉસ દિલ્હી. તો જ્યારે પહેલું સંબોધન કરેલું ત્યારના ગૃહમંત્રીએ, તો એ દિવસને પસંદ કરવામાં આવેલો છે. અને એ દિવસ કયો હતો, 21 એપ્રિલ 1947. બરાબર, આઝાદી પહેલાં. હી રિફર્ડ ટુ સિવિલ સર્વન્ટ્સ એઝ ધી સ્ટીલ ફ્રેમ ઓફ ઇન્ડિયા. બરાબર, તો જો જીપીએસસી તમને આવું પૂછી શકે કે ભાઈ સ્ટીલ ફ્રેમ ઓફ ઇન્ડિયા કોને કીધેલું સિવિલ સર્વન્ટ્સને, સનદી અધિકારીઓને, નીચે કીધું હોય કે ભાઈ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, સરોજિની નાયડુ, સરદાર વલ્લભભાઈ પટેલ ને પંડિત નહેરુ, તો તમને આ જવાબ આવડવો જોઈએ. ધ ફર્સ્ટ ફંક્શન ઓન સિવિલ સર્વિસીસ ડે વોઝ હેલ્ડ ઇન વિજ્ઞાન ભવન ન્યૂ દિલ્હી 2006. બરાબર, હવે એ દિવસે પબ્લિક એડમિનિસ્ટ્રેશન માટે અવોર્ડ આપવામાં આવેલા, પ્રાઇમ મિનિસ્ટર્સ અવોર્ડ ફોર એક્સેલન્સ ઇન પબ્લિક એડમિનિસ્ટ્રેશન. બરાબર, ચાલો, અને આ થોડી વાતો સરદાર વલ્લભભાઈ પટેલ વિશે છે. તમે ઇતિહાસનો પણ ભણી ગયા હશો, જે આપણે વર્ષોથી આપણા સામાજિક વિજ્ઞાન, સમાજ વિદ્યાના સબ્જેક્ટમાં ભણતા આવીએ છીએ. બરાબર, એમનો જન્મ ક્યાં થયેલો, 31 ઓક્ટોબર 1875 નડિયાદ ગુજરાતમાં. હી વોઝ ધી ફર્સ્ટ હોમ મિનિસ્ટર એન્ડ ડેપ્યુટી મિનિસ્ટર, ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિપેન્ડન્ટ ઇન્ડિયા. બરાબર, હી પ્લેડ એન ઇમ્પોર્ટન્ટ રોલ ઇન ઇન્ટિગ્રેશન. જે રજવાડાઓ હતા તે લોકોને ભેગા કરવામાં અગત્યનો ભાગ ભજવેલો, અગત્યનો ભાગ નહીં ભજવેલો, પૂરેપૂરું એમણે જે ભગીરથ કાર્ય પૂરું પાડેલું. બરાબર, વુમન ઓફ બારડોલી બિસ્ટોડ ધ ટાઇટલ સરદાર ઓન વલ્લભભાઈ પટેલ, વિચ મીન્સ ચીફ ઓર અ લીડર. બરાબર, તો બારડોલીનો જે સત્યાગ્રહ કર્યો એના પછી એમને સરદારની પદવી આપવામાં આવેલી. બરાબર, હી રેકોગ્નાઇઝ્ડ એઝ ધી રિયલ યુનિફાયર ઓફ ઇન્ડિયા ફોર હિઝ કોલોઝલ કોન્ટ્રીબ્યુશન ટુ ઇન્ટિગ્રેટ એન્ડ મેક ઇન્ડિયા યુનાઇટેડ એન્ડ ઇન્ડિપેન્ડન્ટ નેશન. બરાબર, અને એટલે જ આપણે 31 ઓક્ટોબરનો જે દિવસ છે તેને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવીએ છીએ, નેશનલ યુનિટી ડે. બરાબર, જે દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું ઉદ્ઘાટન થયેલું 2018માં, 43મી જન્મ જયંતી સરદાર વલ્લભભાઈ પટેલની. બરાબર, હવે એકવાર બીજું કયો ટોપિક જોઈ જવાનો, સ્ટેચ્યુ ઓફ યુનિટી. બરાબર, કેટલા મીટર ઊંચું છે, કઈ જગ્યાએ આવેલું છે. બરાબર, અને એનાથી સામાજિક ધોરણે અને લોકલ ઇકોનોમીને શું ફાયદો થયો છે, અને ગ્લોબલ લેવલે કઈ રીતના આપણી ઓળખાણ વધેલી છે. બરાબર, ધ સ્ટેચ્યુ ઓફ યુનિટી એટ કેવડિયા, નર્મદા ડિસ્ટ્રિક્ટ ઓફ ગુજરાત વોઝ બિલ્ટ ઇન હિઝ ઓનર. બરાબર, ચાલો, એના પછી જે 5મી એન્યુઅલ મીટિંગ
એનબીડી, બરાબર? એનબીડી શું છે? તો કે ન્યૂ ડેવલપમેન્ટ બેંક, બરાબર. રિસેન્ટલી યુનિયન મિનિસ્ટર ઓફ ફાઇનાન્સ કોણ છે? નિર્મલા સીતારમન અટેન્ડેડ ધી ફિફ્થ એન્યુઅલ મિટિંગ ઓફ ધી બોર્ડ ઓફ ગવર્નર્સ ઓફ ન્યૂ ડેવલપમેન્ટ બેંક થ્રુ વિડીયો કોન્ફરન્સ ઇન ન્યૂ દિલ્હી, બરાબર. હવે જુઓ, ન્યૂ ડેવલપમેન્ટ બેંક આપણે આગળ પણ ચર્ચા કરેલી છે જ્યારે આપણે બ્રિક્સની ચર્ચા કરેલી, બરાબર. ઇટ ઇઝ અ મલ્ટીલેટરલ ડેવલપમેન્ટ બેંક જોઈન્ટલી ફાઉન્ડેડ બાય બ્રિક્સ કન્ટ્રીઝ, બરાબર. અને બ્રિક્સમાં કોનો કોનો સમાવેશ થાય છે? બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના અને સાઉથ આફ્રિકા, બરાબર. અને ક્યારે એની સ્થાપના થયેલી? બ્રાઝિલમાં એની સ્થાપના થયેલી, ફોર્ટ લીઝામાં, બ્રાઝિલમાં 2014માં, બરાબર. ઇટ વોઝ ફોર્મડ ટુ સપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એન્ડ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ એફર્ટ્સ ઇન બ્રિક્સ કન્ટ્રીઝ એન્ડ અધર અંડર સર્વડ ઇમર્જિંગ ઇકોનોમીઝ ફોર ફાસ્ટર ડેવલપમેન્ટ થ્રુ ઇનોવેશન એન્ડ કટિંગ એજ ટેકનોલોજી. ઇટ ઇઝ હેડક્વાર્ટર્ડ એટ શાંઘાઈ, ચાઇના, બરાબર. શાંઘાઈ, ચાઇનામાં એનું હેડક્વાર્ટર છે. ઇન 2018, ધ એનડીબી રિસીવડ ઓબ્ઝર્વર સ્ટેટસ ઇન ધી યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલી, બરાબર. જો આ બહુ મોટી વાત છે, એનડીબીને યુએનજીએમાં નિરીક્ષક તરીકેની પદવી મળી. એસ્ટાબ્લિશિંગ અ ફર્મ બેસિસ ફોર એક્ટિવ એન્ડ ફૂલ ફ્રુટફુલ કોઓપરેશન વિથ યુનાઇટેડ નેશન્સ. અને જો માત્ર 5 દેશોમાં જ ઇન્વેસ્ટમેન્ટ કરશે એવું નથી, અન્ય પણ કોઈ અંડર સર્વડ કન્ટ્રી હોય, કોઈ નાની ઇકોનોમી હોય કે જે બરાબર કામ નથી કરતી, તેની ઇકોનોમીને પણ બૂસ્ટ કરવા માટે નેશનલ ડેવલપમેન્ટ બેંક મદદ કરશે, બરાબર. એનું જો ઓબ્જેક્ટિવ શું છે? ફોસ્ટરિંગ ડેવલપમેન્ટ ફોર મેમ્બર કન્ટ્રીઝ, સપોર્ટિંગ ઇકોનોમિક ગ્રોથ ઇન અધર કન્ટ્રીઝ, પ્રમોટિંગ કોમ્પિટિટિવનેસ એન્ડ ફેસિલિટેટિંગ જોબ ક્રિએશન, બિલ્ડિંગ અ નોલેજ શેરિંગ પ્લેટફોર્મ અમોંગ ડેવલપિંગ કન્ટ્રીઝ, બરાબર. તો આ બધી એની મુખ્ય કાર્યો છે. અને એનડીબી હેઝ સો ફાર અપ્રુવડ 14 પ્રોજેક્ટ્સ ઇન ઇન્ડિયા ફોર એન અમાઉન્ટ ઓફ 4,183 મિલિયન ડોલર. આટલા પ્રોજેક્ટ, 14 પ્રોજેક્ટ અત્યારે આપણા એનડીબી દ્વારા સ્પોન્સર્ડ થયેલા છે, બરાબર. અને કોવિડ નાઇન્ટીન સામે લડવા માટે પણ ઇન્ડિયાને ફંડ આપવામાં આવેલું છે, બરાબર. એનડીબી ફાસ્ટ ટ્રેક ફિનાન્શિયલ આસિસ્ટન્સ ઓફ અબાઉટ $5 બિલિયન ટુ બ્રિક્સ કન્ટ્રીઝ, ઇન્કલુડિંગ ઇમરજન્સી આસિસ્ટન્સ ઓફ $1 બિલિયન ટુ ઇન્ડિયા, બરાબર. $5 માંથી $1 બિલિયન કોને આપવામાં આવેલા છે? ઇન્ડિયાને આપવામાં આવેલા છે. ધ આસિસ્ટન્સ અંડર ધીસ ફેસિલિટી વોઝ સજેસ્ટેડ ટુ બી એન્હાન્સ્ડ ટુ $10 બિલિયન. જો હજુ જો પૈસા ઓછા પડશે તો $10 બિલિયન જેટલી રકમ ઇન્ડિયાને મળી શકે. આ ઉપરાંત આ વાત તો આપણે ગયા વખતે થઈ જ ગયેલી છે, હાઇડ્રોક્લોરોક્સીક્વિન નામની દવા આપણે બ્રાઝિલને પૂરી પાડી, બરાબર. તો એના માટે બ્રાઝિલે આપણને આભાર વ્યક્ત કરેલો છે ઇન્ડિયાનો, બરાબર. બ્રાઝિલ થેન્ક્ડ ઇન્ડિયા ફોર સેન્ડિંગ ક્રિટિકલ ડ્રગ્સ ફોર ટાઈમલી મેનેજમેન્ટ ઓફ નોવેલ કોરોના વાયરસ ઇન બ્રાઝિલ, બરાબર. અને આ ઉપરાંત બ્રાઝિલ જે એની અન્ય જે મલ્ટીલેટરલ બેંક છે, કઈ કઈ? વર્લ્ડ બેંક છે, એશિયન ડેવલપમેન્ટ બેંક છે, એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ બેંક છે, તે બધા સાથે કોઓપરેશનમાં કામ કરે છે, બરાબર. ચાલો, બરાબર. અને મેજર્સ ટેકન બાય ઇન્ડિયા ટુ રિસ્પોન્ડ ધી હેલ્થ ક્રાઇસિસ ટુ મિટિગેટ ઇટ્સ ઇમ્પેક્ટ વર હાઇલાઇટેડ, બરાબર. આપણે શું કરેલું છે, બરાબર. તો જુઓ, હેલ્થ સિસ્ટમ પ્રિપેરનેસ પેકેજ આપ્યું છે આપણે, આપણી હેલ્થ કેર સિસ્ટમને વધારે શક્તિશાળી બનાવવા માટે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના, કે જેમાં જે લોકો રોજનું રોજ કમાઈને ખાતા હતા, બરાબર, એ લોકોના ખાતામાં પૈસા જમા કરાવવામાં આવેલા છે. ઇન્સ્યોરન્સ કવર આપવામાં આવ્યું છે જે ફ્રન્ટલાઇન હેલ્થ વર્કર છે, બરાબર, કે જે આપણા કચરો વાળવાવાળા છે, કે જે ડૉક્ટર્સ છે, કે જે નર્સિસ છે, એ લોકોને જો કોવિડ-19 સામે લડતા લડતા કંઈ થઈ ગયું તો એ લોકોને 50 લાખ રૂપિયા એમના પરિવારજનોને આપવામાં આવશે. ઓટોમેટિકલી ઇન્સ્યોર્ડ એ માણસો થઈ ગયા છે, બરાબર. ઇઝિંગ ધી મોનેટરી પોલિસી બાય ધી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટ ધી 3 મંથ મોરેટોરિયમ પીરિયડ. મોરેટોરિયમ પીરિયડની આપણે ઓલરેડી ચર્ચા કરી ચૂક્યા છે, બરાબર. કોવિડ-19 ઇમરજન્સી ફંડ, સાર્ક ફંડ, સાર્કના કન્ટ્રી માટે કોવિડ-19 ફંડ આપવામાં આવેલું છે, બરાબર. ઇન્ડિયાઝ એફર્ટ ઇન સપ્લાઈંગ ક્રિટિકલ મેડિસિન ટુ ધી કન્ટ્રીઝ ઇન નીડ, બરાબર. અને આપણે જો ઓપરેશન સંજીવની, જે આપણે બધી જગ્યાએ દવાઓ પહોંચાડી, બરાબર, નેપાળ હોય, ભૂતાન હોય, બાંગ્લાદેશ હોય, બરાબર, ઓપરેશન સંજીવની, મેં તમને ગયા વખતે કદાચ હોમવર્કમાં પણ આ આપેલું હશે, બરાબર, ટુ ટેકલ ધી કોવિડ-19. તો આ બધા બહુ ઇન્ડિયાએ બહુ સારા સ્ટેપ્સ લીધેલા છે, બરાબર. ચાલો,
આઈ હોપ એવરી ટોપિક ઇઝ ક્લિયર્ડ. જો કોઈ પણ તમને કોઈ જગ્યાએ તમે અટકો, બરાબર, હોમવર્કનો કોઈ ટોપિક હોય અથવા તો આ જે વિડીયોમાં કવર કરેલા છે તે ટોપિક હોય, અટકો, જસ્ટ મને જણાવજો, આપણે ફરી પાછું એ ટોપિકને હું તમને સમજાવી દઈશ. બરાબર, સ્ટે હોમ, સ્ટે સેફ. થેન્ક યુ.